મને હજી એવા સપના આવે કે મને કોઈક બીજા જોડે પરણાવી દે છે અને આ ઉપર જુએ છે. બીજે જે સવાર ઉઠીને હું એને એટલો ખકડા ઉતારતી હું, તું જુએ કેમ એમ, તું શું જો સંદીપ જ. વી આર વેરી ગુડ ફ્રેન્ડ્સ. એટલે વર તરીકે એના એ બી એવું અદ્ભુત એ હસબન્ડ મટીરિયલ નથી, પણ મિત્ર તરીકે ઉત્તમ છે. અરે બહુ બાપા સંદીપ ભાઈ બહુ ફસાવતા રહ્યો, ફિલ્મો જ ના બનાવે એવું કે તમે રહે રહે સિનિયર થઈ જાવ. અદભુત. એક જ પ્લેટફોર્મ જ્યાં ફિલ્મ મેકર વાત કરી શકે છે ગુજરાતમાં. નમસ્કાર, કેમ છો? ગુડ ઇવનિંગ. સૌથી પહેલાં તો મારે તમારી તબિયત પૂછવી છે, કેમ છો બધા? આજકાલ શરદી ખાંસી ઉધરસના એટલા બધા વાવટ છે, ચારે બાજુ કોક ને કોક ખાંસી રહ્યું છે, કોક ને કોક નાક છીંકી રહ્યું છે, અને દરેક જણ એકાદ અઠવાડિયું તો બીમાર પડી જ ચૂક્યું છે. દરેક ઘરમાં એકાદ જણને તો કોઈક દવાનો કોર્સ ચાલે જ છે. આ સ્થિતિમાં તમારી તબિયત હેમખેમ છે, લગ્નોય ખૂબ હશે, કંકોત્રીએ ખૂબ આવી હશે, વ્યવહારોય ખૂબ કરવાના હશે, અને બધા પ્રસંગો એટેન્ડ કરીને ચાલલા કોને ત્યાં કેટલા કરવા અને કેટલા એણે આપણને ત્યાં કર્યા હતા અને આપણે સામે કેટલું કરવું, આ બધી ચર્ચાઓ વચ્ચે પણ તમે આ ખુશનુમા મોસમની એક સરસ મજાની મજા લેતા હશો, અને મનમાં ને મનમાં મારી જેમ કદાચ વિચારતા જ હશો કે અમદાવાદમાં નવેમ્બરનો મહિનો શ્રેષ્ઠ છે. આ સૌથી સરસ મહિનો છે આખે આખા કેલેન્ડરનો, જ્યારે મોસમ થોડી ઘણી ઠંડીવાળો, ફૂલ ગુલાબી હૂંફવાળો, અને બપોરનો તડકો પણ ખમી શકાય કે ખમી કાઢીએ એવા પ્રકારનો આ મહિનો, અને એમાં આટલી સરસ મજાની આ લગ્નસરાની ઋતુ કહો. અરે હા, એક ઋતુ અત્યારે એ પણ ચાલે છે, ચૂંટણીની. એટલે હું બીજી બધી વાતો કરું એની સાથે મારે તમને આ પણ કહેવું છે, વોટ આપવા ચોક્કસથી જજો. આ આપણી લોકશક્તિનું સૌથી મોટું પર્વ છે. આ બધા જ કારણો વચ્ચે આ સરસ મજાની મોસમમાં ઋતુમાં એક એવી સરસ મજાની મૂવી આવી છે ગુજરાતી, કે જે આપણને સૌથી વધારે પ્રિય કલાકારો સાથે એક સરસ મજાનો સમય પસાર કરવાની તક આપે છે. ગુજરાતી ભાષાની કેટલીક સબળ સ્ક્રિપ્ટ્સમાંની આ એક છે, અને આ ખુશનુમા મોસમમાં તમે ના જોઈ હોય તો હવે જોવા જજો. ઓમ મંગલમ સિંગલમ આ સરસ મજાની મૂવી છે, બહુ યુથફુલ છે, છતાં ફેમિલી એન્ટરટેનર છે, અને તમને બહુ મજા પડશે. આજની આ સાંજે હું એક એ ફિલ્મના અદ્ભુત મેકર્સ સાથે એક સરસ મજાના સંવાદ કરવાની ફિરાકમાં છું. આપ સૌનું ખૂબ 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 સ્વાગત છે. હું છું નૈષદ અને આ છે શુદ્ધ દેશી સંવાદ, ગુજરાતની એકમાત્ર મ્યુઝિક અને પોડકાસ્ટ એપ જલસો પર. આપ સૌનું ખૂબ બધું સ્વાગત છે. અને એટલા જ દિલથી, પ્રેમથી અને આદરથી હું આવકારું છું મારી આસપાસના એવા વ્યક્તિત્વોને જેમને જોઈને કદાચ મારી પેઢીના ઘણા બધા મોટા થયા હશે, જેમનું કામ એ અમારા માટે પાથ ઓફ ધ લાઇટ ઓફ ધ પાથ છે, અને જેમને અમે ફોલો કરીએ છીએ. એમની ભાષાને, એમની દરેકે દરેક ઝીણામાં ઝીણી આવડતને, અને એમના દરેકે દરેક શબ્દને અમારા જેવા કેટલાય હશે જે ફોલો કરતા હશે. પ્લીઝ વેલકમ, ખૂબ આદરપૂર્ણ, ખૂબ ભાવપૂર્ણ આપણે બધા એમને આવકાર આપીએ. મારી જમણી બાજુ ઓમ મંગલમ સિંગલમમાં જે નિર્માત્રી તરીકેની અને અદાકારા તરીકેની પણ ભૂમિકા ભજવે છે, અને આમ ખૂબ અનુભવી બળકટ માધ્યમકર્મી, સ્ક્રિપ્ટ રાઇટર, એન્કર, અને બીજું શું શું એ નથી એ આપણે જાણવાનું રહે. પ્લીઝ વેલકમ આરતી વ્યાસ પટેલ. અને બેક ટુ બેક હિટ્સ જેમના નામે બોલે છે, એવું લાગે કે જાણે જેમની આંખોને, જેમની આવડતને ગુજરાતી પ્રજાની નાડ પારખવાનું ફાવી ગયું છે, અને એવું જ સરસ એ યુથફુલ કામ કરે છે યંગ લોકો સાથે, અને છતાં અનેક વર્ષોના અનુભવી બળકટ સશક્ત ફિલ્મ મેકર સંદીપ પટેલ. થેન્ક
જો ભાઈ અમે બહુ જ નિરાંતે એકદમ આરામથી વાત કરવાના મૂડમાં છીએ. સંદીપભાઈ અને આરતીબેન સાથે અમે આના પહેલા પણ એક લવની ભવાઈ જેમની બહુ જ અત્યંત સફળ ફિલ્મ આવી ત્યારે પણ વાત કરી હતી, અને એ પછીથી એ સંવાદની અમને હજી સુધી સોડવામાં આવે છે. એટલું બધું અમે હજી એ વાતોને યાદ કરીને મગમગીએ છીએ કે અમને એમ થયું કે આ ફિલ્મમાં પણ ફરી એક વખત એમની સાથે સંવાદ કરીએ. એટલે આ સંવાદમાં અમે ધમાલ મસ્તી તો કરીશું, સાથે સાથે જ ઘણી અંતરંગ વાતો કરવી છે. એટલે હવે પછીના સરસ મજાના કલાક દોઢ કલાકના સમયમાં ક્યાંય ના જશો, લોકોને શેર કરો આખે આખું સેશન અને અમારી સાથે જોડાઈ જાઓ. આપ સૌનું ફરી એક વખત સ્વાગત, આ છે શુદ્ધ દેશી સંવાદ ઓન ચાલશે. સંદીપભાઈ ખૂબ ખૂબ સ્વાગત. I વેલકમ યુ ફ્રોમ ધ બોટમ ઓફ માય હાર્ટ. કેમ છો તમે? હવે સોલિડ સોલિડ મજા. હવે જરા રિલેક્સ થવાયું કે રિલેક્સ નથી થવાયું? રિલેક્સ એટલા બધા નથી થવાયું કે બધું આમ રિલીઝ વખતનું એક પ્રેશર કદાચ મેબી પ્રોડ્યુસર્સને વધારે થતું હશે. મેકર્સ પણ હું પ્રોડ્યુસર પણ હોવાને કારણે થોડું રિલીઝ વખતનું, અને આ વખતે હિન્દી ફિલ્મની ચેલેન્જ પણ ગુજરાતી ફિલ્મોએ મારી ફિલ્મે તો એટલીસ્ટ ફેસ કરવી પડી, મોટી હિન્દી ફિલ્મ. એટલે એટલે અને આપણા પ્રેક્ષકો સૌ પ્રથમ પહેલી પસંદ કરી એમ કે હિન્દી ફિલ્મની કરે, અને પછી એમ કે ગુજરાતીમાં બે ચાર દિવસ સાંભળીએ લોકો સારું કે છે સારું કે છે પછી જાય. હજી હજી વર્ષો પહેલાની જે પરિસ્થિતિ હતી અત્યારે પણ એવી જ છે. એટલે જુદે રૂપે જુદે, હા, એટલે અમે અમે રાહ જોઈએ છે. પ્રેક્ષકો તો આવે જ છે, ગમાડે પણ છે, અને એકબીજાને કહે, અને ધીરે ધીરે પ્રેક્ષકો વધતા જાય. અને વચ્ચે વચ્ચે પછી આ બે જે અમારા જ સમયમાં રિલીઝ થયેલી દ્રશ્યમ અને પછી ભેડિયા, એટલે એ બે હિન્દી પિક્ચરોને કારણે થોડી ઘણી શોના ટાઈમિંગ્સમાં પણ ડિસ્ટ્રીબ્યુટર્સને એક્ઝિબિટર્સ બિચારા એ લોકોનો એ વાંક નથી કે એ લોકો પણ બધાને એકોમોડેટ કરે ત્યાં. એટલે એ સંઘર્ષની વચ્ચે અમારા પ્રેક્ષકો ફિલ્મને બહુ જ ગમાડે છે. પણ પ્રેક્ષકો મને લાગે છે કે બહુ રાજી રાજી છે ફિલ્મની, એટલે બધા લખે છે ફેસબુક પર ઇન્સ્ટા ઉપર, એટલે એ વાંચીને બહુ આનંદ થાય છે. બસ હવે બધા જાય જોવા, અને પાછું આમ ધબધોકર જેમ ઓપનિંગ પહેલું વીક હતું એવી રીતે પાછું પાછું આવી જાય છો પ્રોજેક્ટની કિંમત ખબર હોય, જ્યારે તમને આઉટકમ ખબર હોય, ત્યારે રિલેક્સ થવું થોડું અઘરું થઈ જતું હોય છે. પણ રિલેક્સ એ બાબતે બહુ જ કે લોકોને ખૂબ ગમી ફિલ્મ, એટલે એ બાબતે બહુ જ રિલેક્સ કે તમારે હવે લોકો તમારે ધીરજ રાખવાની છે, કારણ કે લોકોને તો ગમી જ છે, લોકો જોવા જાય જ છે. જે લોકો જાય ક્યાંય ઓળખીતા ન ઓળખીતા એ સમય કાઢીને ક્યાંક સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, અને કેટલાક લોકો એવા છે જે જરાય નથી ઓળખતા પણ એ જોઈ આવે છે. તો એ એ બધું એમ થાય કે ત્યારે જરાક એ એ રાહશ થાય કે લોકોને ગમે છે બહુ, એટલે એમાંથી લોકપ્રિય જોડીને તમે ફરીથી એક વખત લઈ આવ્યા છો. પણ મારે તમારા આ આટલા વર્ષોના અનુભવથી અને ખાસ કરીને આરતીબેન આ સમજવું છે, તમે તો ઘણા બધા ફિલ્મ મેકિંગ બોડીઝમાં છો, ગવર્મેન્ટ ઓથોરિટીની કેટલીક બોડીઝમાં પણ યુ આર ધેર, ગુજરાતી ફિલ્મોનું ગણિત હજી આ તબક્કે ક્યાં છે? કેવી રીતે આ કેલ્ક્યુલેશન થાય છે? આપણી ફિલ્મો હજી પણ વર્ડ બાય માઉથ ઉપર જ ટકી છે, હજી આપણને ફૂલ હાઉસ ઓપનિંગ બહુ ઓછું મળે છે, ઓછી ફિલ્મોને મળે છે સરખામણીમાં બોલિવૂડની મૂવીઝ, કે હવે જે પ્રકારે સાઉથ ઇન્ડિયાની મૂવીઝનો ક્રેઝ આવ્યો છે કે રેજ છે, એ પ્રમાણે હજી પણ આટલી બધી સફળ ફિલ્મો, આટલી સુંદર ફિલ્મો, નેશનલ અવોર્ડ વિનિંગ ફિલ્મો આપ્યા પછી પણ આપણે કેમ હજી પેલા આંકડાઓને અને ગણિતમાં જ રહેવું પડે છે કે જો સારા શબ્દો સારા વર્ડ ઓફ માઉથ ગયા તો આપણી ફિલ્મ ચાલે? હા, એ એ છે ને, એ મને લાગે છે કે એટ વન પોઈન્ટ ઓફ ટાઈમ બધી જ ફિલ્મ્સને લાગુ પડે છે, એ હિન્દી હોય કે સાઉથની ફિલ્મ હોય કે પછી એ આ ફિલ્મ હોય, આપણે આપણે હોલિવૂડની ફિલ્મ હોય, એ બધામાં એક સામાન્ય પ્રેક્ષક જ્યાં સુધી જોઈને એનો અભિપ્રાય નથી આપતો ત્યાં સુધી એ ફિલ્મ જોવા જવા માટે લોકો ખચકાય છે. ધારો કે
હું કોઈ સાઉથની એક ફિલ્મ મને બહુ ગમી હોય, રાઈટ, તો પણ હું એ જ ક્રેઝથી બીજી સાઉથની ફિલ્મ જોવા તરત નથી જતી, અનલેસ એન્ડ અનટિલ એ ફિલ્મના ટ્રેલર જોઈને મને ક્યાંક એવું ખેંચાણ થયું હોય, અથવા તો એ ફિલ્મ જોવા માટે થઈને મારા કોઈ રેફરન્સીસ હોય, મારું કોઈ ગ્રુપ હોય, અથવા તો મેં નક્કી કર્યું કે હું ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોઈશ, બીજું કોઈ મને કહે એ પહેલાં મારી ફિલ્મ જોઈ નાખવી છે, તો એ જે સિનેગોર ઓડિયન્સ છે, સિક્વલ હોય, રાઈટ, સિક્વલ હોય કે પછી ધારો કે આ ગુજરાતી ફિલ્મ માટે બહુ મોટો દાખલો પણ એવેન્જર્સ હોય, હવે એવેન્જર્સમાં પણ એવું છે કે બધી જ ફિલ્મો કંઈ તમને બહુ જ ગમે એવી નથી હોતી, પણ એના દર્શકોની નાડ પારખવામાં એટલી બધી ખરી ઉતરી શકે છે કે એની ફેન હોઉં તો હું એની ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવાનું પસંદ કરું. એવું હજી ગુજરાતી ફિલ્મોમાં સંદીપભાઈ આપણે ધ્યાન નથી આપતા કે હજી ઓપનિંગ આપણને કે આઈ વોન્ટ ટુ સી ધીસ મૂવી એન્ડ વી ઇન્ટિગ્રેટ. પણ એમાં નિશ્ચિત છે ને, તમે એટલું તો સમજવું પડે કે એક ફિલ્મ મેકર્સ તરીકેની અથવા તો એક ઇન્ડસ્ટ્રી તરીકેની જવાબદારી એવી હોવી જોઈએ કે એટલીસ્ટ અત્યારે આપણે 100 5 કે 7 કે 8 ફિલ્મો સારી આપીએ છીએ, જે 100 ઓલમોસ્ટ 100માં તમારી પાસે 15-20 પિક્ચર એવી હોવી જોઈએ કે જે રિવ્યુ કરી જોવા જાય તો એ બહુ અદ્ભુત હોય. એ જે એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ, પણ એ દિશામાં આપણે બીજા બધા રાજ્યો કરતાં ઘણા પાછળ છે. એનો એ ઇન્ડિયાની વાત કરું તો સેમ વસ્તુ આ વર્ડ ઓફ માઉથ તો હિન્દીમાં પણ છે. વર્ડ ઓફ માઉથ એવું નથી કે અત્યારે હિન્દીમાં પણ ઓપનિંગ નથી પડતા, હિન્દીમાં પણ શોકિંગ ઇવન આ દ્રશ્ય પણ શોકિંગ હિટ કહેવાય છે. ગુજરાતી સિનેમાને તો કન્સિસ્ટન્ટલી 15-20 ફિલ્મ મેકર્સે ખૂબ સરસ ફિલ્મો આપ્યા જ કરવી પડે તો વિશ્વાસ એવો જાગે કે ગુજરાતી પિક્ચર અમે પહેલા જોવા જઈશું. આ નહીં તમામ ગુજરાતી ફિલ્મ જોઈને આપણે તમામના વખાણ થતા હોય જ્યારે સોશિયલ મીડિયા પર કે એમ તેમ, ત્યારે લોકોને હવે એવું થાય છે કે આ તો બધા વખાણ કરશે પણ અમારામાંથી કોઈ જોઈને આવે એ નક્કી કરે. હું ઘણી વાર ગમ્મતમાં કહેતી હોઉં કે અમુક જણને એવું જ લાગે કે તમે તો જ વખાણ કરતા હશો, તમને ફ્રી પોપકોર્ન અને પેપ્સી મળતા હશે, એટલે એમાંનો કોઈ માણસ, એટલે હું ઘણી વાર ગમ્મતમાં કહું આ પોપકોર્ન પેપ્સી વાળા નથી, તો કે તો બરાબર, તો અમે જોવા જશું એમ. એટલે આ ભલે એ ગમ્મતમાં વાત ચાલતી હોય પણ કેટલા બધા લોકોના મનમાં એવું હશે કે ક્યાંક કંઈક સંકળાયેલા છો એટલે તમે વખાણ કરો છો, ક્યાંક કંઈક આ છે એટલે તમે આ કરો છો. જ્યારે હિન્દી ફિલ્મોમાં તડ ને ફળવાનું પણ બહુ છે કે જેને જે લાગે કઈ, અને એ બહુ સારું છે કે એ લોકો બહુ બહુ જ જાણકાર છે એવું નથી કહેતી, પણ ત્યાં સામાન્ય માણસ પોતાનો અભિપ્રાય બહુ બેધડક રજૂ કરી નાખે છે, જ્યારે આપણે ત્યાં હજી સામાન્ય માણસ પોતાનો અભિપ્રાય સૌથી છેલ્લે આ કરે છે કે આને કોઈ નુકસાન ન જાય કે આ કે તે. બહુ સારી પેલી આપણી પેલી માણસો છે ગુજરાતીઓ કે અને આપણે આપણે નકામું ખરાબ નથી બોલવા, આને નુકસાન જાય એવું નથી કરવું, એટલે હજી આપણે કદાચ ક્લોઝ નેટ ફેમિલી રિએક્ટ કરીએ છીએ ટુવર્ડ્સ ધ ક્રિએટિવિટી. પણ એટલે એવું ચોક્કસથી તમે કહેવા માંગો છો કે આપણે હજી થોડું વધારે બેધડક બેઝિઝક બેફિકર થઈને સાચું કે પ્રામાણિક ઓપિનિયન આપવાની ઘણી જરૂર છે. એટલા માટે કે એ જો આવશે ને નૈષ્ઠ તો એ ગ્રોથ માટે છે. આપણે આપણે બાળકને નાનું હોય અને એને એને એના હાથમાંથી ટ્રે છટકી જતી હોય ક્યાં હોય, તો એઝ અ પેરેન્ટ કે એલ્ડર વન તમારે શીખવાડવું કે ટ્રે આમ પકડવાથી નહીં પડે, ખાલી તરથી પડી જાય છે એવું નહીં, પણ તું આમ પકડીશ તો કદાચ નહીં પડે. સો એ લર્નિંગ પણ આપણે આપવાની જરૂર છે, ખાલી બેધડક કહેવા કરતા એ લર્નિંગ પણ. અને ફિલ્મ મેકર્સ પણ એ વસ્તુ પોઝિટિવલી સ્વીકારતા થાય તો એમનો પણ ગ્રોથ છે એમાં. એબ્સોલ્યુટલી સંદીપા, ડુ યુ એગ્રી? હા, એકદમ એકદમ. મને મને તો હું પોઝિટિવ, મારી ઇન્ડસ્ટ્રી માટે બહુ જ પોઝિટિવ છું, એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે કારણ કે બહુ સરસ ફિલ્મ. હું એવું નથી કહેતી કોઈનું ખરાબ કહો, પણ એક થોડુંક થોડુંક વધારે જનરલી એવોર્ડ્સ ને બધું તો ઠીક છે, પણ મારો
એ પ્રેક્ષકના હૃદયમાં સ્થાન મેળવે ને દિલથી, એ પિક્ચર સારી. અને બાકી જે ન મેળવે અને સુપરફિશિયલ આવીને જતી રહે, ક્યાં બહાર નીકળ્યા પછી એ પિક્ચર વિશે એક વાક્ય પણ ન બોલાય એકબીજા જોડે, બે કલાક કઈ કોફી પીધા પછી પણ ના પીવાય, ઘરે ગયા પછી પણ એકબીજા સાથે ના બોલે, એવું મારે આરતીને હજારો વખત થયું, અનેક વખત થયું છે. પણ એ પિક્ચર નહીં સારી. પછી હવે મારી ઇન્ડસ્ટ્રી મારું ફેમિલી છે, યુ નો, એટલે લોકોએ પણ મારા રિવ્યુઝ ને સિરિયસલી એટલા માટે ન લેવા જોઈએ, કારણ કે મને ખબર પડે છે, એટલે હું આઈ કાન્ટ રેઝિસ્ટ કે આટલું તે સારું કર્યું એટલું લખવામાં. જો એનથી એને ફાયદો થતો હોય તો એમાં આઈ વોઝ આઈ એમ ધ ફર્સ્ટ પર્સન કોઈ પણ ફિલ્મ માટે રાત્રે 2 વાગે સૌથી પહેલું સ્ટોરીમાં કે ફેસબુકમાં લખવા વાળો આ ઇન્ડસ્ટ્રીનો છેલ્લા 11 વર્ષથી હું પહેલો છું. યસ યસ યસ. અને એ માટે બહુ બહુ મોટું આને કદાચ આ રીતે પણ જોવી જોઈએ. મને એવું લાગે છે કે સંદીપભાઈ એ આપણા ક્ષેત્રના એટલા બધા અનુભવી અને સશક્ત અને ખૂબ જ સ્પષ્ટતા સાથે કામ કરનારા નિર્દેશક છે, અને એ રીતે એમનો અનુભવ આપણા માટે બહુ માર્ગદર્શક છે કે કોઈકનામાંથી કંઈક સારું શોધીને એને એ બળ પૂરું પાડે છે કે ભાઈ આટલી બધા લૂપહોલ્સ હતા પણ આ સરસ પણ હતું, આની પર ફોકસ કરીને આગળ વધો. આઈ એમ એટલે પર્સનલી ઇન માય ઓપિનિયન ઇટ્સ કોક હોય ને જે પીઠ થાબડનારું હંમેશા મળે, તો ભૂલમાંથી પણ આગળ વધી સફળતા તરફ જવાય છે. અને હું માનું છું કે એ હિસાબે સંદીપભાઈ ઇઝ ડુઇંગ અ ગ્રેટ જોબ. ફોર ધેટ લેટ્સ જસ્ટ ગિવ અ બિગ રાઉન્ડ ઓફ એપ્લોઝ. એટલે સંદીપભાઈ બહુ સાચું કીધું, એમને એમના ફીડબેકને બે રીતે મૂલવવા જોઈએ કે હા આ ભૂલ છે, આને પકડીને કદાચ થોડુંક આગળ વધવાનું છે, આ સારું પાસું છે, અને આટલી બધી ભૂલો છે એને અવગણવાની નથી. જે નથી બોલ્યા એ જો તમે સાંભળી લો તો મને લાગે છે કે સંદીપભાઈનો ફીડબેક કે રિસ્પોન્સ એ ખૂબ ખૂબ હેલ્પફુલ થઈ શકે છે. અને ભારે એ જે કહેવાની વાત છે, પર્સનલ જ્યારે ફિલ્મ મેકર્સ મળે છે ને એમની સાથે હું બહુ કડક કરતી વાત કરેક્ટ કરે, બહુ વાલા છે પણ છતાંય એ ફિલ્મ મેકર્સ ને હું ચા પીતા પીતા હું સ્પષ્ટ કહું કે આટલું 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 તમે ધ્યાન નથી આપ્યું. અને રહી વાત બોક્સ ઓફિસ, બોક્સ ઓફિસ છે ને, બોક્સ ઓફિસ જો કોઈકને ખબર જ ન કે આ કરો તો આ થશે, આ કરો તો આ થશે, એવી જો કોઈકને ખબર હોત ને તો મારા ખ્યાલથી એ ફોર્મ્યુલા બધા જ ફોલો કરતા હોય. પણ એ તો એને જ આપણે વચ્ચે લાવતા જ નથી. એટલે પિક્ચર સારી કે ખરાબ એની બાબતની ચર્ચામાં બહારની રીતે હું થોડો એકબીજાને બહુ જાણે છે, એમના પ્રયત્નો ને જાણે છે, એટલે એ લોકો બહુ સ્વાભાવિક રીતે જ ઘરના પરિવારના સભ્યને આપણે હંમેશા સારું પીઠ થપ થપ આવીએ એ આશય હોય. બટ ડુ યુ થિંક ધેટ ધે ઓલસો નીડ ટુ બી ક્રિટિકલ ઇન ગિવિંગ ધ ફીડબેક નાઉ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ? એવરી ટાઈમ. એટલે જો હું એવું માનું છું કે એ ફીડબેક તમારે કઈ રીતે લેવાને એ તમારી પર આધાર છે. કે તમે તમે જો સ્ક્રિપ્ટ સિલેક્શનમાં તમે જો માર ખાતા જ હો તો હું પણ આટલી જ નફટાઈથી કોઈને કહી શકું કે આ આ તે સ્ક્રિપ્ટ પસંદ કરી ડાયલોગ ન સારો થયો હોય તો હું એના પરથી એવું શીખું કે હવે તમારે સ્ક્રીન પ્લે ડાયલોગ સાંભળીને નેરેશન લઈને હા પાડવાની. તો એમાં તો હું એવું હું જોડે આવીશ સાંભળવા માટે, તમને હું એટલી હેલ્પ કરી શકું એમ. એ ફોર ધેટ મેટર જો દરેકમાં જે કામ થવું જોઈએ ને એ કાચું કામ ચાલે છે, કશામાં કાચું કામ ન જ ચાલવું જોઈએ. ફિલ્મ કેવી બની, દર્શકોને કેવી ગમી એ બધો પાછળનો પ્રશ્ન છે. પણ જ્યારે બને ત્યારે તો તમને એવો વિશ્વાસ હોવો જ જોઈએ કે આમાં અમે કાચું નથી કરતા. એટલે એ તમામમાં કરવાની જરૂર છે. એ ફોર ધેટ મેટર એ સાવ નાની વસ્તુ હોય ને
કે મોટા મોટી વસ્તુ હોય, ધારો કેમેરા વર્ક છે કે આર્ટ ડિરેક્શન છે કે મેકઅપ છે, કોસ્ટ્યુમ્સ છે, એક પ્રોડક્શન છે, એ તમામ વસ્તુઓ એટલી મજબૂત થવી જોઈએ. અને ત્યારે થાય કે જ્યારે તમે કાચું નહીં ચલાવો એવું એક્ટર પણ નક્કી કરે. એટલે ઇટ સ્ટાર્ટ્સ વિથ ડિરેક્ટર રાઇટર્સ ત્યાંથી. ઓફકોર્સ ઓફકોર્સ. પણ એવું ક્યારેય બન્યું કે તમે બહુ કડક પ્રતિભાવ કોઈકને આપી દીધો હોય ફિલ્મ જોયા પછી ને એને કે આરતી બેનને તો મળવું જ નથી? હું તો પર્સનલી આવું બહુ કહી દઉં. બે ફિલ્મો તો તમે એવી બેક ટુ બેક એટલી સુંદર એટલી મજાની આપી છે. મેં સંદીપભાઈ ને ફીડબેક આપ્યો હતો મંગલમ સિંગલમ જોઈને કે આની બહુ રિપીટ વેલ્યુ છે, આ એકલી એકલા જોવાની પણ મજા આવે, ફેમિલી સાથે તમને ગમે ત્યારે ઓટીટી પર પણ જયારે આવશે ત્યારે જોવાની મજા આવશે. કે એક સમય માટે કોઈ બબન કે મેં નથી જોયું, ચાલ ને બીજી વાર જોઈએ, તો આપણને એમ ના થાય કે નથી જોવું. એવી રિપીટ વેલ્યુ ધરાવતી આ ફિલ્મ અને લવની ભવાઈ તો અદ્ભુત સફળતાના સોપાન. એક જ દોઢ વીક પત્યું છે, દોઢ વીક માં લોકોએ બબે ત્રણ વાર જોયેલા. અને એના પરથી નક્કી થાય કે ફિલ્મ ગોર્સ હોય ને, ધારો કે પેલા 20 વર્ષના 21 વર્ષના, એ તો ચાલો આજે 2-3 વાર જોયે, પણ 35 યરની અથવા તો 50 યરની કોઈ લેડી હોય તો કે મેં જોયું, હવે મારા સ્ટાફ સાથે હું બીજી વાર જઈશ, ત્યારે મને થાય કે આ ક્યાંક ફોર્મ્યુલા છે. માત્ર એટલું છે કે વાર્તા છે ને એનું મૂળ પસંદ કરતી વખતે અમે લોકો ભયાનક એકબીજાને સવાલ પૂછે છે. હું, આરતી, મિતા, નેહલ, જે લેખકો, અમે ચાર જણા વાર્તાની પસંદગી માટે, વન લાઈન માટે વાર્તાની પસંદગી એ રૂટ લેવલ પરની છે. એ કુટુંબો અમને, ફેમિલીને, યંગસ્ટર્સને કે એમને પોતાને લાગશે કે એકદમ સાયન્સ ફિક્શન નહીં લાગે ને. કરેક્ટ. યુ નો, કંઈક આખું આવું ક્યાંક જોયું તો આ તારા મગજની ઉપર છે એવું તો નહીં લાગે ને. This kind of session અમારા લગભગ 2.5-3 મહિના ની 4-4 મહિના સુધી ચાલે. એક એક વાર્તાની પસંદગી પર મેં એવું સાંભળ્યું છે કે તમે મિતા અને નિહાલ ની બહુ મેથી મારો છે સ્ક્રિપ્ટ ના, પણ એનો આનો એક્સટેન્ડેડ વચ્ચે હું એવું કહી દઉં કે એ લોકો જયારે એ જે 4 મહિના જે હોય છે ને, જે કે આવી એક વાર્તા છે કે આવું એક કઈક અમે કરીએ છીએ કે આવું, એ મને ખબર જ નથી હોતી. હું તો સાવ જ, એ લોકો બહુ કોન્ફિડન્ટ થઈ ગયા હોય કે આ વાર્તા શોર્ટ શોર્ટ છે, આમાં અમે ઇન્ટરવલ સુધી લખી નાખ્યું છે, ત્યારે ક્યારેક મને ઇન્વોલ્વ કરે છે. બાકી મારું કામ ના, પણ એ બી ઓપિનિયન લેવા માટે, અને પછી એનો ઓપિનિયન જે હોય કે મને એવું લાગે છે કે આવું તો મેં જોયું છે એટલે અમે સ્ક્રેપ કરી નાખીએ છીએ. એટલે અમારી પ્રોસેસ થોડી પેઇન, એવી બે સ્ક્રિપ્ટ સ્ક્રેપ કરી નાખેલી આની પહેલા પણ. હા, અને અને આજ ફિલ્મ ના નિર્માણ એટલે આની પહેલી બે સ્ક્રિપ્ટ કે ઇન્ટરવલ સુધી, ઇન્ટરવલ સુધી ને તૈયાર થઈ ગયું. અને ઇટ ટેક્સ ટાઈમ, આ લોકોને તો ખાસ એવો સમય લાગે છે. તો મને એવું થયું કે આ થોડા ઘણા ચેન્જીસ સાથે પણ આ તો બહુ આવું નથી લાગતું એમ. પછી એ લોકો, અને આઈ એમ સો સોરી કે મારે વાર્તાની રીતે આવો ઓપિનિયન, પણ મને જે પહેલું મારે ઓપિનિયન જ આપવાનો હોય એટલે એટલે પછી એ લોકો એનો પાછો સમય લીધો. પછી પાછા 1.5 મહિને એ લોકોએ કીધું કે અમે પેલા પર હવે કામ નથી કરતા એમ. એટલે હું, અચ્છા ઓકે, કારણ કે હું તો કહું, પણ એ લોકોએ પોતાને મૂલવવાનું છે એ લોકોએ. અને એ બહુ ક્રુશિયલ સમય હોય છે મારા માટે પણ. અને છે ને, એક વાર્તા નિષેધ છે ને, એકચ્યુઅલી એક ફિલ્મ મેકરના અનુભવથી એવું કહું કે એક વાર્તા તમારી સાથે આ ક્ષણે ચોંટી ગઈ, બહુ જ ગમી ગઈ, બરાબર છે, પછીના વીક પછી ચોટે છે એ જે રિમાઇન્ડ કરે વાર્તા. સ્ટોરી હેઝ ઇટ્સ ઓન સોલ, અને એ સોલ છે ને આત્મા, એ તમને જગાડે. હવે આ બધી પ્રોસેસ છે ને, કહીએ ને ત્યારે હસવું આવે લોકોને, પણ એકચ્યુઅલી અમે આમાંથી જ પસાર થઈએ છીએ.
એકચ્યુઅલી લવની બોય વખત સેમ થયું હતું, એકચ્યુઅલી ઓમ મંગલમ સિંગલ વખતે સેમ પ્રોસેસમાંથી બબે ત્રણ ત્રણ સ્ક્રિપ્ટો લખી હોય, પછી ગેપ 6 મહિનાનો આવી ગયો હોય, અમે ભણ્યા જ ના હોઈએ, એકાએક જ સ્ટ્રાઇક થાય કે આ વિષય ઉપર આ વિષય ઉપર કોઈ કામ નથી કર્યું. અને ફોર ધીસ ઓમ મંગલમ સિંગલમ એટલે તમે ગૂગલમાં જાઓ તમે તો એના માટેના આ વિષય ઉપરના નિબંધો લખાયા છે. યુ નો પોઝ ઇન ધ રિલેશનશીપ એ વિષય ઉપર મારે મારે બહુ એટલે એમ કે કહેવું તો કે યાર સીધું પ્રેમ બ્રેક લગ્ન ડિવોર્સ વચ્ચેનો કોઈ એક સ્ટેપ તો હોય ને કે જે બંનેનું રીઝનિંગ સ્ટ્રોંગ કરે અથવા તો આ રિલેશનશીપને બચાવી શકે. આ જે મૂળ વિચાર હતો એ મારો આ હતો અને એની ઉપર અમે 3 જણાએ 4 જણાએ પછી આરતીને કીધો અને પછી અમે અનુલકુ આસપાસના વ્યક્તિઓ સુધી એવી કે એવી કઈ ફાસ્ટ બ્રેકઅપ થયા છે, એવા કયા છે કે જે ચાઇલ્ડહુડ સ્વીટહાર્ટ્સ છે અને 30 વર્ષ 20 વર્ષના લગ્ન જીવન પછી પણ જે મસ્ત સ્ટેડી જઈ રહ્યા છે, આ બધાની વચ્ચે એમ કે કંઈક એવું તો પસંદ કરવું પડશે કે જે બહુ જ એન્ટરટેનિંગ મ્યુઝિકલ કોમેડી હિલેરિયસ ફિલ્મ બનાવી છે કે જે લોકોના હૃદય સુધી પહોંચે એ કે વાતને પણ પ્રીચિંગ રીતે ન કે આ વાતને. રાઈટ, તો ધેર મસ્ટ બી અ વન એક રસ્તો તો હોવો જોઈએ કે જે જે આ સંબંધને ટકાવી રાખે. સંદીપભાઈ ઘણું ઝીણું કામ કરે છે સ્ક્રિપ્ટના લેવલે કે બહુ ઝીણવટથી કામ લે છે ફિલ્મ મેકિંગના લેવલે. પ્રોડ્યુસર તરીકે તમને એમ થાય કે સંદીપ બહુ કર પૂરું કર અથવા તો એમ કે હવે બસ કર હવે આપણે આને આને ફાઇનલ રેન્ડરિંગ કરવું પડશે એવું કંઈ ના ના એવું ના થાય એવી અકળામણ ક્યારેય ના ક્યારેય ના થાય કારણ કે મને ખબર છે કે એ જેટલું ટેબલ પર ઝીણું કાંચશે ને એટલું એ ફ્લોર પર ફાસ્ટ કામ કરશે કારણ કે બહુ જ એની ક્લેરિટી હોય છે સખત રીતની. આરતી એમ કે એસી કાગળ પેન કોમ્પ્યુટર અને ચા લેપટોપ અને ચા આટલો ખર્ચો મને પોસાશે અહીંયા બોગસ કરીને ત્યાં જશો તો એક એક દિવસના 5-7 લાખ રૂપિયા નહીં પોસાય. વાહ વાહ, વોટ અ ક્લેરિટી. ના બહુ સાચી વાત છે પણ આમાં પર્સનલ કેમિસ્ટ્રી પણ એકબીજાને સમજવામાં આઈ એમ શ્યોર કે કામ આવતી હશે. ના ના એટલે જ્યારથી પ્રોજેક્ટ શરૂ થાય ને જ્યારથી પણ ત્યારે હું સંદીપ સામે છેવાડે જોઈએ એનું ડિરેક્શન મારું પ્રોડક્શન એટલે મને ઘણી વાર તમને તમે લખો તમને ખબર પડે છે કે આ આ આ કરવામાં મારા આંટા આવી જશે કારણ કે હું પ્રોડક્શનના લેવલે જ વિચારું અને એ તો લખે એટલે અલબત્ત લેખકોની સાથે એ લોકો 3 જણ એમની પેલી હોય તે તો આમ બધું આમ પાંખો વિસ્તારીને જ બધું લખતા હોય જંગલમાં પાણી વચ્ચે ચોરી ઊભી કરો એટલે શું પણ એટલે એ મને કહે કે એક દિવસ અને બે જંગલમાં પાણી વચ્ચે ચોરીનો રેફરન્સ છે અમે સાવ કઈ 68 નથી બોલ્યા એટલા માટે જો તમને એમ થતું હોય કે આ શું બધું બોલ્યા જ કરે છે તો પ્લીઝ ઓમ મંગલમ સિંગલમ તમારા નજીકના સિનેમા ઘરોમાં જ છે જોઈ આવજો. એમાં સરસ મજાના જંગલ વચ્ચે પાણીની વચ્ચે એક સુંદર ચોરી ઉભી કરી છે ને એટલું સરસ રીતે આ બધું ફિલ્માંકન થયું છે કે તમને એમ થાય કે આપણે ત્યાં જઈને ફરી એક વાર તો પરણી જ જવું છે. એટલે પ્લીઝ ગો એન્ડ વોચ ધીસ મૂવી ઇન અ સિનેમા નિયર ટુ યુ. યસ, અને પાછું એના પક્ષ લેવામાં મીતા નેહલ ને બધા પાછા આવે છે કે પણ આવું થાય છે એ તો બરોબર છે પણ શૂટિંગ થાય છે ત્યાં જંગલ ની અંદર કર્યું છે કે ના એટલે પાણીમાં ચોરી થાય મેં તો એ તો બધું થાય મને કે તો અમદાવાદમાં પણ જંગલમાં એમ હું એમ તમે એમ કહો કે પુલ ની અંદર કર નાખો તું કર નાખો પણ જંગલમાં એમ એટલે પણ એ સંદીપની ખાસિયત જ એ છે જયારે લખે છે ને ત્યારે એ પ્રોડ્યુસર્સ ડિરેક્ટર નથી હોતો ત્યારે માત્ર લેખક અને દિગ્દર્શક જ હોય છે જે એનું વિઝન જુએ છે કે આમાં આ થશે તો સુંદર લાગશે આમાં આ થશે તો. અને હું જે મેં વચ્ચે જ લખ્યું હતું કે ખરેખર ઓમ મંગલમ સિંગલમનો હીરો છે ને એ સંદીપ છે અને બાકી બધા ડિપાર્ટમેન્ટ એની હિરોઈન છે લેખકોથી માંડીને સ્પોટ બોય સુધી જેને બહુ જ પેમ્પર કરે જેને બહુ વાલ કરે જે અત્યંત ચાહે એ સંદીપ એને સંદીપને એના સ્વભાવ મુજબ એમ કે આવું કરવું છે એમ જંગલ વચ્ચે પણ એટલે એમ ના થાય તો એટલે એનો એનો આર્ટ ડિરેક્ટર જય પછી દિલીપ એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર દિલીપભાઈ કે મેકઅપ વાળો હેતુ હોય કે કબીર હોય એનો ને તપન હોય એ બધા એમ કે ના ના થશે ને થશે કે છે થશે એમ એટલે જય તો બહુ સરસ સર અમને ના પાડવા દો ને એમ એવું તમે ના ના પાડો અમને એટલે સંદીપનું વિઝન અચીવ કરવામાં હું નહીં આખી ટીમ લાગે ઈવન સચિનજી ઘર પણ સચિનભાઈ હોય નીરેનભાઈ હોય મીતાઈ નેહલ હોય
પછી એમના એ સચિનભાઈ એટલા બધા ઇન્વોલ્વ હોય કે એની સાથે એના સિંગર્સ એમના શબ્દો એટલે એટલા બધા, એટલે હું સંદીપ દેખું તને બધા ભેગા થઈને તને એટલો બધો પેમ્પર કરે છે કે હું નહીં આખી ટીમ એટલે એટલે એનું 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 વિઝન અચીવ કરવા માટે એટલે એને કદાચ એના મતે નહીં થતું હોય પણ એને કદાચ 80% ધારી હોય ને તો ટીમ 100% આવે છે. No, I think that's a victory of the team only. આ ફિલ્મ જો લોકોને પસંદ પડી રહી હોય તો એનું કારણ માત્ર એક બે ફિલ્મ મેકર કે પ્રોડ્યુસર કે ડિરેક્ટર કે સ્ક્રિપ્ટ રાઇટર ક્યારેય નથી હોતા. ઇટ્સ અ ટીમ વર્ક જે તમને સતત આખે આખી પ્રોડક્ટ તરીકે અપીલ કરે છે. એક વખત જોરદાર ગ્રેટ રાઉન્ડ ઓફ એપ્લોઝ અને એની ટીમ અને આ આખે આખી ફિલ્મમાં જેટલા પણ પડદા પાછળ અને પડદાની આગળ જેટલા લોકો સંકળાયેલા છે. બહુ સરસ મજાની મૂવી છે, બહુ સુંદર વાત છે, બહુ સરસ મજાનો વિચાર લઈને આ આખે આખી ફિલ્મ આવી છે. પ્લીઝ જોવા જજો. મિતાઈ નેહલ સાથે કેવું રહ્યું તમારો આ બીજો એસોસિએશન લવની ભવાઈ પછી? મિતાઈ નેહલ બીજા રાઇટરોને ચાન્સ ખરો મારે? આઈ એમ વર્કિંગ વિથ સો મેની, એટલે અપાર્ટ ફ્રોમ મિતાઈ નેહલ કારણ કે સાવ જે અમારા પોડકાસ્ટમાં જે બે ચાર જણાને સ્ક્રિપ્ટ અપ્રૂવ કરાવવાની હોય કે કોઈ અમને ડીએમ કરતો હોય તે એ અમને પૂછ્યા પછી પછી એવું તમે આરતી બેન સંદીપભાઈ ને ઓળખો? હું લખું છું એક્ચ્યુઅલી એ કેટેગરી જ મને બહુ ગમે છે કારણ કે એ જ કેટેગરી એવી છે રાઇટર્સ કેટેગરી કે ત્યાં ત્યાં પહેલું સર્જન થાય છે યુ નો. એટલે મારી આખી ટેલિવિઝનની કે સિનેમાની બધી જેટલી 30 વર્ષની કેરિયર છે એમાં સૌથી વધારે વાલી કેટેગરી મારી એ રાઇટર્સ કેટેગરી છે કારણ કે મને યંગથી માંડીને સિનિયર મોસ્ટ સાહિત્યકારોથી માંડીને એબ્સોલ્યુટલી પેલા એકદમ અલગારી એરોગન્ટ એવા પ્રકારના રાઇટર્સ પણ મેં એકદમ આમ ઇન્ટ્રોડ્યુસ કર્યા હોય કારણ કે એમની કલામાં એટલે એમને એમને કલમમાં બહુ સત્વ હોય એટલે એ રાઇટરો સાથે પણ મેં એ લોકો પણ મને મારી સાથે શરૂ કર્યું હોય એવું. એમ મિતાઈ નેહલમાં પણ મને એ લોકો લવણીભાઈ વખતે બહુ રો હતા યુ નો, બહુ પેલો વિચારોમાં બહુ સ્પષ્ટ જે થ્રો કરવામાં દે આર વેરી ક્લિયર અબાઉટ થ્રોઈંગ થોટ્સ યુ નો, પણ એને સ્ટ્રક્ચર કરવામાં જે લવણીભાઈમાં મહેનત કરવી પડી હતી એટલી આમાં મહેનત નહોતી કરવી પડી કારણ કે લવણીભાઈમાં મારે મારે જે સ્ટ્રક્ચર ઓફ સિનેમા એમને બહુ પિક્ચરો જોયેલી અને ફોર્ચ્યુનેટલી કોઈ ગુજરાતી પિક્ચર નહોતી જોઈ એટલે મજાની વસ્તુ હતી કે ઇંગ્લિશ અને બહુ બહુ તો હિન્દી આરજે હતી નેહલ અને આ એ લોકો રેડિયો પ્રોફેશનલ છે હિન્દી ફિલ્મના ચાર બકરા અને ઇંગ્લિશ ફિલ્મનો મિતાઈ એટલે એ બંને જણાને છે ને ગુજરાતી સિનેમાનું કશું કંઈ જ ખબર નથી એટલે મને મને એ રીતે બહુ જ મજા પડી. અને સ્ટ્રક્ચર વિશે સ્ક્રીન પ્લે એટલે ફિલ્મ એ એવી છે કે ત્રણ સ્ટ્રક્ચરોમાં વહેંચાય છે એટલે કે સ્ટોરી સ્ક્રીન પ્લે ડાયલોગ્સ અને એ બધું એમ અને પછી ઓન સેટ લખાતા ડાયલોગ્સ અથવા તો ભજવાતો ઇમ્પ્રોવાઇઝ આ બધી વસ્તુઓને સમજાવવામાં અથવા આ બધી વસ્તુઓનો એક્સરસાઇઝ વર્કશોપ જેવું કરવામાં લવણીભાઈનો વાત થઈ આમાં તો દેવર એબ્સોલ્યુટલી એમ એકદમ કડક હતા. ઓકે ઓકે સરસ અને એ એ કેમિસ્ટ્રી એ લોકોની બહુ સુંદર રીતે ફિલ્મમાં દેખાય છે. નાની નાની વાતો તો એટલી સરસ લઈ આવ્યા છે લાઈક રિલેશનશિપમાં પોઝ લઈએ ના બ્રેકઅપ ના કન્ટિન્યુટી એની વચ્ચેનો આ કોઈક ફેઝ છે જેને પણ આપણે કદાચ જુદી રીતે જોઈએ તો સંબંધ થોડો વધારે નિખરે એવી સરસ મજાનો એક વિચાર પણ અહીંયા લઈ આવ્યા છે. કેટલા સરસ ફ્રેઝ છે બધા હું અત્યારે બધા નથી ખોલવા માંગતો નહીં તો હું બધું બોલી નાખી શકતો છે પણ તમે જજો આ મૂવી જોવાને તમે પોતે સમજશો કે કેટલું બધું રિલેટ કરે છે. સચિન જીગર સાથે પણ આ બીજું એસોસિએટ મારી પાસે બાઉન્ડ સ્ક્રિપ્ટ તૈયાર હતી એટલે એમને વાર્તા સંભળાવી અને મને મને એટલો બે વાર પછી એમની સાથે જે એક બે વાર વાત થઈ ત્યારે એવો ખ્યાલ હતો કે સારી વસ્તુ હશે તો એ કરશે. સો વી વેન્ટ ધેર ને અમે પૂછ્યું કે તમને આવી વાર્તા છે તો એમની આંખમાં પાણી આવી ગયા કે બહુ સરસ વાર્તા. પછી અમે કીધું સંદીપ કે હું સિચ્યુએશન તમને કહું, અમે એવું કીધું કે અમે તમને પેલા એસાઇન કરીએ ને એના પૈસા આપીએ એમ કે
એમણે બધાની ના પાડી, કોઈ સિચ્યુએશન પણ નહીં કહેતા, મને પૈસા બી નહીં આપતા, હું કંઈક વિચારું છું. એટલે અમે બહાર નીકળીને હું ને સંદીપ એવી રીતે કે જો સચિનભાઈ હા પાડે તો બહુ સારું, એટલે વી વેર નોટ શ્યોર. અને પછી પાછા નીરેનભાઈ મળ્યા તો કે હા એટલે એ કરે તો સારું જ છે, એટલે ત્યાં પણ અમને કોઈ એશ્યોરન્સ મળ્યું નહીં. પણ કલાક પછી અમને મીતાઈ ને નેહલને અમે કહ્યું કે અમે મળી લીધું ને આવી રીતે વાત થઈ છે ને, તો કે આવી ગયો સચિનભાઈ નો ફોન. એમ મને ફાવે કે એ સંદીપ જેવા છે કે જયારે ક્રિએશનમાં હોય ત્યારે બીજા કશામાં હોય જ નહીં, અને અમે ક્રિએશનમાં જ સંદીપ ને પણ તમે એટલે લવની ભાઈ વખતે અમને સમજાયા કે એમનું ક્રિએશનની પ્રોસેસ શું છે. આ વખતે એવું થયું કે જ્યારે આ જ્યારે લવની ભાઈ પૂરું થયું ત્યારથી એમ પૂછે કે નવી નવી કોઈ ફિલ્મ માટે તમારા મનમાં કંઈ છે, વન લાઈન છે. એટલે જ્યારે જ્યારે અમદાવાદમાં કંઈ શો કરવા આવે ત્યારે એક ટંક વહેલા આવે અને સંદીપને મળે અને પછી વાર્તા સાંભળીને જાય. એટલે ચાર લાઈનની વાર્તાથી લઈને આ ફાઇનલ થયું ત્યાં સુધી guys both happy and satisfied with the Om Mangalam Singalam movie ka music. Absolutely more than satisfied. I think Sachin Jigar bina ke Niren bina hum aa film ne narrator na kari shakat, aa film ne loko samay hum vyakt na kai shakyo jo એ લોકોએ આ કક્ષાના સંગીતો ના આપ્યા હોય. કદાચ લવની ભવાઈથી અપેક્ષાઓ વધી હોય, લવની ભવાઈના મ્યુઝિકે જે રીતે લોકોને આમ હિટ કર્યું એ કદાચ ઓમ મંગલમ સિંગલમની મ્યુઝિક એ રીતે કદાચ સ્પર્શી નથી શકી. તો એવું મેકર્સ તરીકે તમે લવની ભવાઈમાં પણ સેમ હતું કે અમે અમારે મને પાક્કું યાદ છે કે લવની ભવાઈ જ્યારે રિલીઝ થયું ને ત્યારે અમે લોકો થોડું એમ કે ચલો આપણે કાફેમાં જઈએ ને થોડું કેમ કે વાલમ કે આવું તેવું, તો નો વન રિસ્પોન્ડેડ. કરેક્ટ, કશું કોઈ રિસ્પોન્સ જ નહીં. વાલમ જીગરા જ ગાય રાઈટ, જીગરા આવે પણ નો વન રિસ્પોન્ડેડ. લાલ આવે, આરોહી આવે. ઓકે, એમ જ્યારે જ્યારે ફિલ્મ જોવાતી થઈ ત્યારે મ્યુઝિક વધુ વળતું થયું. એટલે ઓલવેઝ ઇટ ઇઝ ઓલવેઝ અ સ્લો પ્રોસેસ, ઇટ ઇઝ ઓલવેઝ સમ સ્લો બર્ન કે જ્યારે જ્યારે. અને બીજું એક એ હતું કે વાલમ સાથે કમ્પેર થાય, લવની બોય સાથે કમ્પેર થાય એવું સચિનભાઈ નું, નીરેનભાઈ નું, જીગરભાઈ નું, સંદીપ નું એ કોઈ નું માનું. હવે અમે છે ને અમારા અમારા જ બાળકને અમારા જ બીજા બાળક સામે મૂકી દઈએ કે તું આના જેવો નથી, તું આના જેવો નથી, એવું તો ના જ કરી શકીએ ને. એટલે એ જ એક મૂળ વાત હતી કે હૃદય સુધી પહોંચે લોકોને. એટલે તમે આ આ જુગલ જોડીને સાંભળો ત્યારે તમને સમજાય કે અનુભવનો નીચોડ શું છે. આ આપણે ઘણી વખત છાપામાં કે કોઈકના મોઢે સાંભળ્યું હશે કે કોઈકની વાતમાં આપણે આને સાંભળ્યું હશે, પણ આ અનુભવનો નીચોડ શું જોઈએ આજે તમારે રૂબરૂ જોવું હોય તો સંદીપભાઈને અને આરતીબેનને આજે સાંભળવા જ પડે. કેટલી બધી ધીરજ, કેટલી બધી સ્પષ્ટતા, કેટલી બધી ખંત માગે છે એક ફિલ્મ મેકિંગ અથવા તો કોઈ પણ પ્રોડક્ટની જ્યારે આપણે ક્રિએશન કરતા હોઈએ. મને લાગે છે કે આ એક ક્ષણ છે જ્યારે આઈ રિયલી વોન્ટ ટુ ગીવ અ હ્યુજ રાઉન્ડ ઓફ અપ્લોડ્સ ટુ ધીસ કમ્પેર કરવા માંડો, પણ ત્યાં જ કદાચ અનુભવ કામ આવે છે કે શું કરવાનું છે ને શું નહીં. હેડ્સ ઓફ ટુ યુ ગાઈઝ. અને સામાન્ય રીતે ગરબા એ પોપ્યુલર છે કે ગરબા ને આના તેને, તો મેં એવું પૂછ્યું કે તમને એવું રસ ખરું કે જેની અંદર ટિપિકલ બોલિવૂડ હોય, એકાદો ડાન્સ હોય અથવા ફ્યુઝન હોય એવા પ્રકારનું, તો કે હા એવો રસ તો ખરો. મેં તમે કરો છો, કમ્ફર્ટેબલ છો એમ. પછી એમને વાર્તા કહું, દરેક પાછા વાર્તામાં દરેક હું એમને કહું પણ આ ડાન્સરની વાર્તા નથી, ફલાણો છે પણ આ ડાન્સર. એટલે પછી આમ આમ અમને એમ થાય કે અમે અમે કઈ રીતે એમની સાથે કનેક્ટ કરી. એટલે એ લોકો બહુ જ બિઝી હતા, એ લોકોને બીજા બધા ફિલ્મ્સના, હિન્દી ફિલ્મ્સના એમના બુક પેલા ચાલે. સચિનભાઈ વોઝ વેરી કીન કે સમીર સર ને હર્ષ મેમ કરે, તો અમે બોમ્બેમાં સચિનભાઈ કે મારે ત્યાં એમને મ્યુઝિક સાંભળવા બોલાવીએ, આપણે અહીંયા સાંભળાવીએ. એટલે હી વોન્ટેડ ટુ મેક શ્યોર કે આ લોકો પણ, સચિનભાઈ એટલા બધા ઇન્વોલ્વ કે આ લોકો પણ એમાં આવી જાય એમ કે આપણી આપણા પેલામાં એમ.
તો એમાં અમે બહુ ધીરજ રાખી અને સંદીપ ને બીજા બધા અમારા દિલીપભાઈ બધા એ લોકો પછી ના કરવાનું તો આપણે કરીને પતાવી દે, કારણ કે અમારે બ્રેક પડ્યો હતો 15-1 દિવસનો કે આપણે કરીએ તો ના ના આપણે મને વિશ્વાસ છે કે આ કરશે જ આ લોકો એમ. અને દેટ વોઝ અ બ્લેસિંગ, એટલે મને એમ થાય કે જેમ સચિનભાઈ અને જીગરભાઈ તો અમને એવા મળ્યા જ કે આટલા બધા ઓલિયા જેવા માણસો, પણ સમીર સર ને હર્ષભાઈ તમે જુઓ તો તમને આઉટ ઓફ ધીસ વર્લ્ડ, આ લોકો આ દુનિયાના છે જ નહીં, એટલા બધા સરસ માણસો છે. તો એ એટલો બધો સપોર્ટ એ લોકોએ કર્યો, એટલો બધો પ્રેમથી એમણે કામ કર્યું, અને એમનું વિઝન ને સંદીપનું વિઝન એ સમજીને, એટલે વિવેર આખી ટીમની પસંદગીમાં જ. હિરોઈન જેમ એ લોકોને નેરેશન આપવા પડે, એ લોકોને બધું, એટલે એ બધા પણ. પણ નેરેશન માં તો એવું છે કે સંદીપ, અમારે બધા ડિપાર્ટમેન્ટને સંદીપ નેરેશન આપે છે. એ આર્ટ વાળો બી લઈને બેસે, આપણે જય પણ લઈને બેસે, હેતુલ બી લઈને બેસે, પ્રોડક્શન વાળા બી એમ કે આપો નેરેશન, એટલે સંદીપ બધાને વ્યવસ્થિત નેરેશન આપે, ખાલી કલાકારો નહીં. નાના એક્ટરને પણ એમ કે મારે ઘેરે નેરેશન આપો, તો એના ઘેરથી નેરેશન આપે. પણ આઈ થિંક સંદીપભાઈ વાત કરે ને ત્યારે એમની ફિલ્મ પ્રત્યેની પેલી આમ ઉત્કટ લાગણીઓ છે ને, ખબર ને ઉત્કટ શબ્દ છે એના આપણે ત્યાં ભાષામાં છે, કે પહોંચે તમને એટલું બધું, એમને કઈ કહેવું હોય, એમને એટલી બધી રસથી એ ફિલ્મ વિશે વાત કરે છે ને, કે આઈ થિંક હી ઇઝ એન ઇન્સ્ટિટ્યુશન ઇન હિમસેલ્ફ. એમ એવું છે વર્ષોનો અનુભવ. સંદીપભાઈ થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ અસ, તો તમારી સાથે બેસીને વાતો કરવાની એટલી બધી મજા પડે. એટલે ચાલ હવે અહીંયાથી કોન્વર્સેશનનો દોર એ જગ્યાએ જાય છે જે કદાચ થોડું વધારે તોફાની રમતિયાળ અમે ક્રિએટ કરવાની, એવું કશું ડિસ્ક્લેમર હવે જાહેર નહીં કરીએ, માનીએ નહીં, સંબંધો ખરાબ થઈ જાય કશું ના બોલીશું. હું નથી માનતો કે આ સંવાદ એવા કોઈ સંબંધો એટલું સિરિયસલી તો મને કોઈ લેતું નથી. ઓકે, ઓન ધેટ નોટ ચાલો let's start this so called rapid fire round. અમે ખાલી કોફી લવર્સ તરીકે કોફી પીવડાવીએ છીએ, બીજું કઈ નથી આમાંથી. ફાઇન, અર્જુન શરૂ કરી. ઓકે, એક એવા ડિરેક્ટર જેની સાથે તમારે કમસે કમ એક ફિલ્મ તો કરવી જ છે, માઇનસ સંદીપભાઈ, ગુજરાતી. મેં તો અભિષેક સાથે કરી નાખી, સંદીપ સાથે કરી નાખી. એન્ડ એઝ અ પ્રોડ્યુસર, પ્રોડ્યુસર તરીકે, મારે એક્ટર તરીકે નથી પૂછતો. હા, અહીંયા તમે નિર્માત્રી તરીકે પ્રમુખ ભૂમિકામાં છો, તો અભિષેક સાથે. અભિષેક જૈન. ઓકે, અભિષેક અને વિજય ગિરી ગોસ્વામી. ઓકે ઓકે, અને બોલિવૂડમાંથી કોઈ જેની ફિલ્મ તમે પ્રોડ્યુસ કરવા માંગો? એટલા પૈસા હોય તો સંજય લીલા પણ સારી. ક્યા બાત. પ્રોડ્યુસર તરીકે ઓમ મંગલમ સિંગલમ નો એક એવો સીન જે તમારે ડિલીટ કરી દેવો છે, તમને એમ લાગે કે આ કાઢી નાખી શકાય? આમ તો કોઈ નહીં, મારા સીનમાં એકાદ જે છે ના બો, એ 30 સેકન્ડ કાપી નાખે તો ચાલે મને એવું લાગે. બિચારી તમારો મને લે છે જ કાપવા માટે, બીજા કોઈ જવાબ આવે કે આરતી નો જ કાપી નાખ્યો, એટલે બીજા કોઈ શું ફરિયાદ કરે. નો, પણ તમે જો આ ફિલ્મ ના જોઈ હોય તો એક વધારે એક લાલચ આપો. આમાં જેટલું યુથ કપલ કે આનું જે મલ્હાર આરોહીનું કપલ જેટલું ઇન્ટરેસ્ટિંગ ને જેટલું અપીલિંગ છે ને, એના કરતા એમના મમ્મી પપ્પાઓ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. માય વોટ ગોઝ ફોર ધેમ. આ ચાર જણા એટલી સરસ મજા કરાવે છે બહુ જ ઓછી જગ્યામાં, એટલે હું તો કહું છું આ ચાર જણને જોવા માટે જજો. અદભુત મમ્મી પપ્પાઓ છે, ગુજરાતી સિનેમાને છેલ્લા કેટલાક સમયમાં મળેલા શ્રેષ્ઠ મમ્મી પપ્પાઓ છે એમ દર્શનભાઈ, નિસર્ગભાઈ, દર્શનભાઈ અને દેવાંગી, આ બધાને ખૂબ ખૂબ અભિનંદન છે. અને આમાં મમ્મી પપ્પા હોય તો શું જોઈએ, બીજું એ ઘણું થઈ જાય. ઓકે, આ એક બહુ સરસ સવાલ છે, ઘરમાં આરોહી અને સંદીપભાઈ માંથી કોણ વધારે કકડાટ્યું છે? કઈ બાબતમાં કકડાટ્યું એટલે તમને જે કકડાટ? સંદીપ જ, એને નાની નાની વાતમાં એટલો ઇરિટેટ થાય, અને એને કોઈ ના હોય એવી વસ્તુઓમાંથી એના પ્રશ્નો થાય, એટલે અરે બહુ બાપા.
કરી નાખજે ને અને તું આમ કરે અને એ બધું એવી જ રીતે સલાહ આપે જે 30 વર્ષ પહેલા આપતો હતો. એટલે એને એટલો વિશ્વાસ જ નથી. એટલે સંદીપ આરોય તો જરાય નથી કકડાટ બિચારી. 30 વર્ષથી આ પર્યાજ છે હવે કે કા હવે સુધી જા હવે હવે એવું કે છે પણ તને ખબર તો છે હું આવો છું. ઓકે તમારી ફિલ્મના સેટ પરનો રોકસ્ટાર કોણ? કોઈ એક વ્યક્તિને બિરુદ આપવું હોય? બધા બધી આખી ટીમ. પણ કોઈ તો એક ના ના કોઈ નહીં આખી ટીમ હાસ તો અત્યારે જવાબ આપે તો કમ્યુનિકેશન પર જઈને કહેવું પડે કે મારું નામ નથી લીધું તમે કાયમ આખી ટીમ. એટલે આમ મારું છે પછી એવું ચાલ્યા કરે કે મારું પ્રોડક્શનની ટીમ વધારે સારી થાય કે મારી ડિરેક્શનની ટીમ વધારે સારી એવા અમાર કકડાટો ચાલ્યા કરે પણ આખી ટીમ કોઈ પણ આખું કારણ કે એનું કારણ શું છે હું દેશનું થોડી કામ કે બહુ વર્ષોથી એકની એક ટીમ છે ને એટલે કોઈ ટીમની પોતાની બાઉન્ડરી જ નથી. એટલે સંજનાને કોસ્ચ્યુમમાં હેલ્પ કરતું હોય એટલે બધા બધે જ દેખાય તમને. એટલે કોઈનું પોતાનું એક કામ એવું હોય નહીં. એટલે હું એમ કહું કાયમ કે એ જે ટીમ. અને બીજું કે તપન છે, હવે તપન ને સંજના ક્યાંક કોસ્ચ્યુમ્સની કોઈ ચર્ચા કરીને કોઈ કલર નક્કી કરતા હોય એટલે મને એમ થાય કે એ જે અન્ડરસ્ટેન્ડિંગ છે ને એટલે લિસ્ટ કમ્યુનિકેશન બધા વચ્ચે કોઈ વાતોની જ જરૂર નથી પડતી અને છતાં એ જાણે આમ ઓટો મોડ પર ચાલતું હોય ને એવું ચાલે એટલે આખી ટીમ રોકસ્ટાર છે. તો એબ્સોલ્યુટલી ઓકે. કોને તૈયાર થઈને આવતા વધુ સમય લાગે છે, મલ્હાર ઠાકર કે તત્સત મુનશી? આમાં આરોહીને અમે ઘરની છોકરી તરીકે નથી ગણી, બેમાંથી એકેય નહીં. બહુ બધા બહુ ટાઈમ વધારે પડતા વહેલા આવે એટલે કહેવું પડે ભાઈ ધીરજ જરા પહેરે કોમ્પિટિશન કરો તો ઉભા ઉભા કપડા બદલે તમારી સામે. ફિલ્મની વાર્તા બહુ ઇન્ટરેસ્ટિંગ છે પણ એનો એક વિચાર રિલેશનશિપમાં બ્રેક લેવાનો. તમે રિલેશનશિપમાં બ્રેક લો? તમને લેવું પસંદ થાય કે હું લઉં ને? હું લઉં છું ઈ ખરી 2-1 કલાક નો. બહુ ચીપ બહુ કકડાટ થાય ને એટલે હું જતી રહું છું. પછી હું ઓફિસ જાઉં, પછી ઓફિસ જઈને 2 કલાકમાં નહીં 1.5 કલાકમાં ફોન કરું, મને કોફી પીવા લઈ જાય એટલે પછી કા હું આવું છું. હું લઉં હું બી લઉં 1.5 કલાક તો હું કે મારું ધમકીઓ તો બહુ આપો હવે કાંટતો નથી મને પણ હું લઉં આમ કે હું તો જતી જ રહી શકું કે હું ઓફિસમાં રહેવા જઈ એટલે હું જઉં પછી ઓફિસમાં જ રહેવા પછી હું જઉં એ ખરી ઓફિસમાં આ તો હું ઓફિસમાંથી પાછી દઉં પછી 1.5 કલાક મેક્સિમમ થાય પછી હું ફોન કરું કે અમારે કોફી પીવા લઈ જાય તું તો કે હું લઈ જઉં છું. વાહ વાહ ઓકે. નીચે લખેલા લોકોની પર્સનલ ડાયરીનું એક એક કન્ફેશન તમારા મતે શું હોઈ શકે? આ તો બધા કેસીસ છે. મલ્હાર આજે બહુ ગળ્યું ખવાઈ ગયું. આરોહી બહુ બધે ફ્રેન્ડ સાથે બહાર જવાના કમિટમેન્ટ આપી દીધા હવે કાલે સ્કીમ આપીને ઊંઘી જઈશ. ભામિની ને કાયમ ગિલ્ટ રહે ને એ આઈ હેવ સીન કે એની દીકરીથી દૂર રહેવું પડે છે ને નથી ગમતું. મજાક છે કાલ
વહેલો ઉઠી સાહેબ રોજ એવું કે પછી પછી વહેલો ઉઠી કે પણ હું કરું છું તો એ પ્રશ્ન એને કરવા જેવું કઈ હોતું નથી વહેલો ઉઠું તોય ગીત આવે અને મોડો ઉઠું તોય ગીત આવે લખવાનું બધું જે સમયે જે સમય મારું મેક્સિમમ એક્ટિવ હોય છે એ જેવો સૂર્યાસ્ત થાય અને સૂર્ય પહેલા એટલા સમયગાળામાં જ હું બધું ક્રિએટિવ કામ કરી શકું છું એટલા જ ગાળામાં શૂટિંગ ને બધું સવારના પોણા છ વાગે ઊંઘ કરું પણ ઓકે 20th સેન્ચુરીના લવની એક સારી અને એક ખરાબ વાત અને 21st સેન્ચુરીના લવની એક સારી અને એક ખરાબ વાત 20th સેન્ચુરીના લવની એક સારી વાત એ હતી કે એમાં સમય આપતા હતા કે એકબીજાને ઘણીવાર આપણે વીસમી સદીમાં પહેલાં તો તમે એવું તમે એવા પણ મેં કિસ્સા જોયા છે જેમાં બાળપણમાં લગ્ન નક્કી થઈ ગયા હોય અને મોટા થયા હોય આમ છોકરીની હાઈટ વધી ગઈ હોય છોકરો નાનો જ રહ્યો હોય એ બંનેની હાઈટમાં એટલો ડિફરન્સ હોય તો પણ એ સુંદર લગ્ન જીવન કોઈ શારીરિક પેલું કે આ તે એના વગર પણ એ લગ્ન જીવન ટકી જતું હતું એક સરસમાં સરસ વાત હતી એક ખરાબ વાત કદાચ એ હશે કે એકબીજાને ઓળખ્યા વિના થયું હશે તો એ કદાચ ટ્રેડિશનમાં જતું રહ્યું હશે અને મિત્રતા નહીં થઈ હોય અત્યારના લગ્ન જીવનની એક સારી વાત કે અહીંયા ફ્રેન્ડશીપને અવકાશ વધુ છે પણ ખરાબ વાત એ છે કે અહીંયા ધીરજ બહુ ઓછી છે ઓકે રિલેશનશિપ જાળવી રાખવા શું કરવું જોઈએ અનુભવ શું કહે છે જુઠ્ઠું બોલી લેવું જોઈએ ચલાવી લેવું જોઈએ બધું ભૂલી જવું જોઈએ કે ડી આમાંનું કશું નહીં તમારી પોતાની રીતે જે થતું હોય કરવું રિલેશનશિપ જો આમાં બહુ અંગત વસ્તુઓ છે તમારી રિલેશનશિપ શેને કારણે અલાઈવ રહી શકે છે એ તમને ખબર હોવી જોઈએ હું ને સંદીપ ધારો કે અમે હોય તો વી આર વેરી ગુડ ફ્રેન્ડ્સ એટલે વર તરીકે એના એ એવું અદ્ભુત એ હસબન્ડ મટીરિયલ નથી પણ એટલે સરસ સરસ પ્રોમો કટ મળે છે પણ મિત્ર તરીકે ઉત્તમ છે એટલે એટલે હું પેલું જેમ આમાં અગેન ફિલ્મનો રેફરન્સ આપું છું કે આંખો બંધ કરીને તું વિચાર કે તને ક્યારેય નહીં પડવા દે તો એ સંદીપ જ હોય એમ મને હજી એવા સપના આવે કે મને કોઈ બીજા જોડે પરણાવી દે છે ને આ ઉપર જુએ છે અને બીજે જે સવાર ઉઠીને હું એને એટલો ખકડા ઉતારતી હું તું જુએ કેમ એમ તો કે શું જો હજી મને એવો ડર લાગે કે મને કોઈ બીજા જોડે પરણાવી દે છે કારણ કે અમારી મિત્રતા બહુ સરસ છે એમ અને પેલું સંદીપે ઘણા બધા મારે મારા ડાયલોગ્સ વાપરી લીધા હશે એ નમિતાઈ એમ કે એની સાથે વાત કરતા વિચારવું નથી પડતું ગાળો બોલીએ તો પણ એ તમારો ડાયલોગ હતો એમ કે ગાળો સંદીપ તો ગભરા પણ થઈ જાય એવી રીતે હું નથી જ બોલતી પણ મારે બોલવી જોઈએ હું એની સામે બોલું છું એમ એટલે એ જે કમ્ફર્ટ લેવલ છે ને એ અમારું બહુ ઉત્તમ છે ઓકે રેન્ક ઇન ઓર્ડર આરતી વ્યાસ પટેલ એઝ રાઇટર પ્રોડ્યુસર એક્ટ્રેસ પ્રોડ્યુસર પહેલા પછી રાઇટર એટલે માત્ર જે મારી રેડિયો સ્ટોરીઝ હોય હવે એક્ટિંગ ને એટલે મને મારો ક્રોનોલોજિકલ ઓર્ડર છે હા મને ગમતી વસ્તુઓમાં તો પ્રોડક્શન એ મારો પહેલો પ્રેમ પછી આવી જે જિંદગી એક્સપ્રેસની વાર્તાઓ લખવી એવી શોર્ટ્સ રેડિયો માટેની એ બીજું અને એક્ટિંગ મને સૌથી વધુ કંટાળો આવે એટલે છેલ્લી લખેલી છે ક્યારે ફિલ્મ લખવાની ઈચ્છા નથી સંદીપ એટલું બધું જર્નિંગ કરવું પડે મારે શીખવું પડે માન જ કરું એ લોકો જે કરે છે ઉત્તમ જ કરે છે મને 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 સ્ટ્રક્ચર ને એવું આવડતું પણ નથી અને આ લોકો જે છે એ લોકો બહુ સરસ રીતે કામ કરે છે સંદીપે બીજી પણ બીજા પણ લેખક એટલે હું ઓલવેઝ એને કહું કે ઇટ વિલ બી યોર બિગેસ્ટ કોન્ટ્રીબ્યુશન એ કોઈ જે સંદીપ કંઈ ઇન્સ્ટિટ્યૂટ ખોલશે કે એમાં સ્ક્રીન રાઇટિંગ શીખવાડશે એવું બધું નહીં કરે એના સ્વભાવને જોતા પણ
પણ આ લોકો સાથે કન્વર્સેશનમાં મજા એ છે કે બધા પણ સંદીપ ઘણા બધા એવા હોય દિગ્દર્શન કે જે કરી નાખે, સંદીપ શીખવાડી પણ શકે અને કરે પણ, એટલે ધેટ વિલ બી ધ બિગેસ્ટ કોન્ટ્રીબ્યુશન કે જે નવા રાઇટર્સને તૈયાર કરે. એબ્સોલ્યુટલી પણ આરતીબેન જ્યારે ફૂલ ટાઈમ પ્રોડ્યુસર નથી હોતા ત્યારે શું હોય છે? અરે ઘરમાં બેસીને પગ લાંબા કરીને ચોપડીઓ વાંચું, ટીવી જોઉં, રસોઈ બનાવું. વાહ, એના પર જ એક નવો સવાલ તમારો છે. વાંચવાનો તમારો શોખ અમે બહુ વ્યક્તિગત રીતે જાણીએ છીએ, એટલે કોઈ એક એવી ગુજરાતી સાહિત્યની કૃતિ જેની ઉપર તમને પ્રોડ્યુસર તરીકે એમ થાય કે મારે આની ફિલ્મ બનાવવી છે અને તમે સંદીપભાઈને કહો કે આની પર કંઈક કામ કરો. એવું તો એવી તો ઘણી બધી છે, કેટલીક સાહિત્ય કૃતિઓ છે, મેઘાણીની કેટલીક નવલકથાઓ છે, પન્નાલાલ બેની છે, એ બધા પર ક્યારેક ભયંકર પૈસા હોય ને અને એવા એવા પૈસા હોય જેમાં કે જેમાં સખત એવા પૈસા હોય કે જેમાં મને પછી આ સ્ટ્રેસ ના હોય પણ ઉત્તમ કક્ષાનું કામ થાય એવી એવી છે. ફિલ્મમાં ભામિની ના હોત તો આ રોલ કોણે કર્યો હોત? ભામિની જ હોત ને પણ ધારો કે ના ના હોત એવો હોત જ નહીં. બીજી કોઈ ભામિની સિવાય કોઈ નહીં, કોઈ જ નહીં. આ ફિલ્મમાં ચોઇસ નહોતી અમારી, ચોઇસ જ એક જ માત્ર જો ભામિની એવો. ભામિની ના હોત તો આ રોલ ને કદાચ જુદી રીતે કદાચ હા કે હોત જ નહીં એવું, કે ભામિની સિવાય કોઈ કરી શકે એવું કશું નથી કરતા. એટલે એમનો રોલ તો એમણે ઓકે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કોને માથે બરફ મૂકી રાખવાની જરૂર છે? છેલ્લે જોયેલી એક ગુજરાતી ફિલ્મ જે ખૂબ ગમી હતી ઓમ મંગલમ સિંગલમ સિવાય? મને ઘણી બધી બહુ, હમણાં છેલ્લે આવેલી મને ચબુતરો પણ બહુ ગમી. ઇટ્સ અ વેરી સ્વીટ ફિલ્મ, વેરી ડિટેઇલ્ડ વર્ક. પછી વાલમ જાઓ ને એમાં મને પરફોર્મન્સીસ વધારે ગમ્યા, એનું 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 પેલું બધું લોજિક કેવું તેવું કરતા પણ વેરી ગુડ પરફોર્મન્સીસ. તો ઓફલેટ તો આવ્યા છેલ્લી મેં જોઈ, મને બંને બહુ ગમી. છેલ્લી જોયેલી એક ફિલ્મ છે બિલકુલ ગમી નથી, કદાચ એવી મેં જોઈ જ નહીં, ખાલી મળીને નીકળી ગઈ હતી. એક એક સલાહ સૂચન આપવાના હોય તો કયા હોય? અભિષેક જૈન જલ્દી ફિલ્મ બનાવે અને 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 જલ્દી ફિલ્મ બનાવે અને આઈ વિશ કે એને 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 જોઈ તો બધો જ સપોર્ટ આખી ઇન્ડસ્ટ્રી તરફથી મળે. હી ઇઝ અ વેરી ગુડ મેકર. એને ગુમાવવાનો એ ગુજરાતી ફિલ્મ નહીં બનાવે ને એનો ડર બહુ અમને લોકોને એના કરતા અમને બધાને બહુ લાગે છે. સી ધેર આર વોન્ટ ટુ લૂઝ ઇટ. ધેર આર વેરી ફ્યુ મેકર્સ એન્ડ પ્રોડ્યુસર્સ નેશન કે જે લોકો બહુ ઓનેસ્ટી સાથે તો બનાવે જ પણ એ જ ઓનેસ્ટીથી એ પૈસા વાપરે અને પોતાના પૈસા વાપરે. તો નેચરલી ક્યારેક ક્યાંક તમને એવું લાગે, ક્યારેક તમને ખોવાનો ડર લાગે, ક્યારેક તમને આની રિકવરીનો ડર લાગે, ત્યારે એ થોડા પાછા જતા રહે. એવા ફિલ્મ મેકર્સ, એવા પ્રોડક્શન હાઉસીસ બહુ ઓછા છે. એટલે અભિષેક જૈન, વિજયગીરી ગોસ્વામી, અમે લોકો અમારા પોતાના પૈસે ફિલ્મ બનાવીએ છીએ ને, એટલે અમને હંમેશા એવો ડર લાગે કે રિકવર થશે નહીં થાય તો અમે શું કરીશું, અમે નેક્સ્ટ ફિલ્મ નહીં બનાવી શકીએ એમ. ઓમ મંગલમ સિંગલમ આ લોકો ભલે દ્રશ્ય જોવે પણ મારી પિક્ચર જોવા તો જશે ને, એ જે ડર છે ને, એ ડર જ અમને લોકોને ટાઈટ રાખે છે. એ ડર જ અમને લોકોને ફિલ્મો સારી સારી જ આપવી પડશે એ રાખે છે. એટલે એવા બહુ ઓછા ફિલ્મ મેકર્સ છે જે એમાંનો એક અભિષેક. ઓકે અભિષેક શાહ,
એ તો એ સરસ કામ કરે છે એટલે કરશે જે તો એને એને હવે મને એને માટે પણ કહીશ કે જલ્દી બનાવો પણ એ એ બનાવી જ રહ્યા છે એટલે ઓકે પ્રતિક ગુપ્તા ઇઝ અ વન્ડરફુલ એડિટર તો ખરો પણ હી હેઝ અ વન્ડરફુલ સેન્સ ઓફ સ્ક્રિપ્ટિંગ એટલે આઈ વિશ કે હું સોલ ડિરેક્ટર એ હોય ઇન્ડિવિડ્યુઅલ એ પ્રતિક ગુપ્તાની ફિલ્મમાં જોવા મળે વિજયગીરી ગોસ્વામી એનું જે એનું જે ગાંડ પણ છે ને ફિલ્મ બનાવવાનું એ બરકરાર રહે ઓકે કયા ગુજરાતી એક્ટર સાથે હવે કામ કરવાની ઈચ્છા છે માઇનસ તમારી ટીમ જે આ કરી ચૂક્યા છે એઝ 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 અ એઝ અ એઝ અ પરફોર્મર એઝ અ પરફોર્મર પરફોર્મર તો બધા સાથે કરી રહ્યો મને કોઈને હિન્ટ આપવી છે કે હવે નવી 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 સ્ક્રિપ્ટમાં કદાચ તમે હોઈ શકો છો એવું પછી મને બહુ આમ લાલચો આપો કે આ કરશે તે કરશે ને એવું કશું નહીં મને મને કંટાળો જ આવે પરફોર્મન્સ તો મલ્હાર ને આમાંથી આ સવાલ જેણે પણ લખ્યો છે એની સામે તમે ગુસ્સે થશો મલ્હારામાંથી કયા પ્રકારની એનિમલ ઇન્સ્ટિંક્ટ ધરાવે છે પાંદરા જેવી મગર જેવી હિપોપોટેમસ જેવી કે શિયાળ જેવી બિચારો એક એની એક ક્વોલિટી એના અંદર નથી પણ જો તમે તમે જો આપણે વાંદરાને પેલો હેરાન ન કરનારો એના કરતા આપણે જો ખબર છે કે પેલા ઝૂમાં જઈએ તો આપણે સૌથી વધુ વાંદરાના પેલા સામે ઊભા રહીએ કેમ તો કે એ આપણને હસાવે બહુ So he's a completely entertainer. In personal life, my floor par kya kehte he makes everything so easy for me. Absolutely, he's so adorable and so loving. આ પ્રશ્ન જરા અડવિત્રો છે પણ અમે મલ્હાર માટે પૂછી શકીએ ને એટલા બધા હુંફાળા સંબંધો અમારા એના માટે છે અને મને વિશ્વાસ છે કે જ્યાંથી પણ જોશે એ એકદમ એને સ્પોટની જેમ રહેશે કે યસ સો બિગ રાઉન્ડ ફોર બિગ રાઉન્ડ ફોર મલ્હાર અને તારી સાથે જે સંવાદ કરવાની શુદ્ધ દેશી સંવાદમાં જે મજા આવે છે એવી બીજા કોઈની સાથે આવતી નથી આવું જાણે ચોક જાહેરમાં કહી શકું ઓકે ચલો બે સવાલો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અત્યારે તાતી કઈ એક વાતની ખાસ જરૂર છે વી નીડ ગુડ સપોર્ટ ફ્રોમ મીડિયા એન્ડ મીડિયા પછી એ કોઈ પણ ફોર્મમાં જે હોય અત્યારે કે બી ઇટ રેડિયો બી ઇટ ટીવી બીટ પ્રિન્ટ મીડિયા બીટ સોશિયલ મીડિયા ધે નીડ સપોર્ટ ફ્રોમ એવરીવેર કારણ કે હું તમને કહું એનું કારણ શું છે કે માર્કેટિંગના એટલા બધા રસ્તાઓ થઈ ગયા છે એન્ડ ઓલ ધ માર્કેટિંગ પેલા જે છે એ એટલા બધા મોંઘા છે કે વી નીડ સપોર્ટ કે કોઈ સોશિયલ મીડિયા પર કરતું હોય તો વી નીડ સપોર્ટ ફ્રોમ એક આજે છે ને બહુ જ એક સરસ દાખલો કહું તો સલમાન ખાન જ્યારે લવ યાત્રી બનાવતા હતા ત્યારે એ નક્કી હતું કે આયુષ ને એનો પેલો હા એની માટે છોકરી શોધતા હતા તો એને જસ્ટ ટ્વીટ કરી કે લડકી મિલ ગઈ એ સાથે લવ યાત્રીમાં છોકરી મળી ગઈ છે એ લગભગ 1000 મેં ટ્વીટ જોઈ 1500 જગ્યાએ ન્યૂઝ જોયા એ આપણામાં નથી પીપલ અહીંને જ મીડિયા એવું વિચારે છે કે આ ગુજરાતી ફિલ્મ વાળા બહુ કમાઈ લે છે એટલે એમને તો એ મોંઘું જ ઓર આપણે મીડિયા સાથે અથવા આપણા એક્ટર્સ આપણા સ્ટાર્સ આપણા દિગ્દર્શકો આપણી ફિલ્મો ઉપર ખબર નહીં એક કડવી ઈર્ષ્યા મીઠી ઈર્ષ્યા હોય તોય ચાલે પણ કડવી ઈર્ષ્યા સાથે કોકની સફળતાને જોતા હોય ને એવું લાગે છે અને એને કારણે અમને એઝ અ હોલ ઇન્ડસ્ટ્રી પણ નુકસાન થાય છે અને એઝ અ હોલ ઇન્ડસ્ટ્રીમાં તો ચલો એકબીજાની કદાચ મીઠી ઈચ્છા હોઈ શકે કે કોઈક બહુ સફળ થાય તો આપણને થાય કોઈક એવું થઈ શકે પણ એમ કે રંડાવની ઈર્ષા છે ને એ કેમ આવા ઓર્ગેનાઇઝેશન્સના કામ કરતા પાવરફુલ લોકોને ગુજરાતી સિનેમા માટે છે એ આ 30 વર્ષ પહેલા મોતીના ચોકડી બનાવતું હતું ત્યારે હું કહેતો હતો આ અને અનફોર્ચ્યુનેટલી 2022માં 1997-98 જે કહેતો હતો ફર્સ્ટ ફિલ્મ વખતે એ હું 2022માં એવું કહું છું કે ધ પાવરફુલ પીપલ આર નોટ સપોર્ટિંગ ગુજરાતી સિનેમા અને દે આર કમ્પ્લેનિંગ અબાઉટ યુ આર મેકિંગ અ બેડ ફિલ્મ્સ
દ્રશ્યમ જોવામાં જે ગૌરવ અનુભવે, જે એવેન્જર્સ જોવામાં ગૌરવ અનુભવીને કે એ લોકો, એ લોકો હજી પણ આટલી આટલી લાંબી જર્ની, આટલી સફળતાઓ લોકોએ આપી છે, નેશનલ સ્વર્ણ કમલ લઈ આવી ગુજરાતી સિનેમા, છતાં પણ એ લોકો હજી ઉપરથી જ જોવે છે. એ એ અને બીજું અને એવું થાય છે કે એને પ્રાયોરિટીમાં જ નથી હોતું, રાઈટ? એટલે એટલે એને માટે બધું જ તુચ્છ. એટલે કોઈ ખરાબ હિન્દી ફિલ્મ જોઈ આવે તો એ આખા બોલિવૂડને જનરલાઇઝ નહીં કરે, પણ એક ખરાબ ગુજરાતી ફિલ્મ જોઈ આવશે તો આખી ગુજરાતી ઇન્ડસ્ટ્રીને કદાચ એમની બહુ નજીક છે એટલે એમને એવું લાગે છે કે અમે લોકો, એ લોકો વધારે પાવરફુલ છે. એટલે મીડિયા મીડિયા અને અને એ જે ક્રીમ એક છે ને, જે લોકો ઇન્ફ્લુએન્સર નહીં પણ જેમને પાવર છે, જેમની પાસે એક વાક્ય બોલે તો પાવરફુલ લેયર, એ લોકોનો બહુ, એ લોકોનો સપોર્ટ નથી જ મળતો. અને હવે હવે તો એમાં એવું છે કે તમે આટલું કર્યા પછી પણ જો ન મળે તો તમે કઈ બોચી જાલી તો તમે લઈ નથી જવાના. બટ એટલે આ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ પોતાની રીતે પ્રેક્ષકોના આધારે જ છે. ધેર ઇઝ અ વેરી વાઇઝ વર્ડ્સ ફ્રોમ ધી સો મેની યર્સ ઓફ એક્સપિરિયન્સ, અને કદાચ આ બહુ સત્ય હકીકત છે. તમે જો એક કામ કરી શકો, આપણે કદાચ આપણી જગ્યાએથી આટલું કરીએ, ફિલ્મો જોવા જઈએ અને સારી હોય, સાચી લાગે, તમને મજા પડે તો લોકોને જણાવીએ અને એમને થોડુંક ઓર પુશ કરીએ આવી સરસ મજાની ફિલ્મો જોવા માટે. એક છેલ્લો સવાલ જે હું પૂછવા માંગુ છું, છેક ગોરસથી લઈને મોતી વિરાણા ચોકમાંથી લઈને ઓમ મંગલમ સિંગલમ સુધીની આ યાત્રાને એક શબ્દમાં બયાં કરવી હોય તો શું કહેશો? મજા. સેટિસ્ફાઈડ? મજા. એવરી ફેઝ આઈ હેવ એન્જોયડ. On that note, let's give Aarti Behan a huge round of applause. Aarti Behan એ સફળ માધ્યકર્મી છે આપણી ભાષાના, આપણા ક્ષેત્રના, જેમણે વર્ષો કાઢ્યા છે આ ક્ષેત્રમાં અને એના અપ્સ એન્ડ ડાઉન્સ, હાઈઝ એન્ડ લોઝ બહુ જ નજીકથી જોયા છે. મારી સ્મૃતિઓ તો એમની સાથે બહુ જડબે સલાક છે. ગોરસમાં હું એમને જોતો ને મારે પણ એક ઘર હોય જોતો, અને મને વારંવાર આ વાત યાદ કરવાની એટલી બધી મજા પડે છે. મને એવું લાગે છે જાણે કે હું બેક ટુ રૂટ જતો હોઉં ને, એટલી બધી મારી આ જડબે સલાક સ્મૃતિઓ છે. ખૂબ ખૂબ ફરી એક વખત ખૂબ આદરપૂર્ણ, ખૂબ થેન્ક યુ સો મચ. ઓકે સંદીપ, છતાં પણ તમારા મનમાં શું છે પણ આપણે જાણી લઈએ. આરતી પટેલ લિખિત ફિલ્મ ક્યારે આવશે? તમને કોઈ હોપ? આઈ થિંક આઈ વન લાઇન્સ તો હું આપું છું. વન લાઇન્સ તો ઘણા બધામાં એને લખેલી વાર્તાઓની વિચાર આવી શકે, પણ એને પોતે લખવાનું, ફિલ્મ લખવાનું એનું પોતાનું હજી સુધી ફાયર એવો આવે નથી કે ઇન્ટરેસ્ટ એને બતાવ્યો નથી. આઈ ડોન્ટ થિંક કે સો વુડ યુ બી એબલ ટુ પુશ હર જે રીતે મિતાઈ નેહલને આઈ કાન્ટ ના ફોર ધેટ મેટર. મિતાઈ નેહલમાં પણ મિતાઈ નેહલ તૈયારી ના હોત તો પુશ તો કોઈ ના રાખેલું છે. એમ તમારી પોતાની એક ભયાનક ફાયર હોય તો ને તો જ આ મીડિયામાં એકચ્યુઅલી કામ પણ કરી શકે. કઈ પણ ઓકે, જે સવાલ આરતીબેનને પૂછ્યો તે તમને પણ પૂછવો છે. 20th સેન્ચુરીના લવની એક સારી અને ખરાબ વાત, અને અત્યારના 21st સેન્ચુરીના લવની એક સારી અને ખરાબ વાત. એ છે ને, પહેલામાં દેવદાસ પણ જે હતું એ બ્યુટીફુલ હતું. 20th સેન્ચુરીનું જે પ્રેમની ઘટનામાં તૂટેલા પ્રેમની દુઃખનું પેલું ગાળો, દુઃખ ભોગવવાનો ગાળો તૂટી ગયો હોય, રિજેક્ટ થયા હોય, અથવા તો કંઈક અપસેટ થઈ ગયું, બધું આમ દુઃખી થઈ ગયા હોય, તો એ દુઃખી થવાનો પીરિયડ ખૂબ લાંબો હતો નથી. એ દેટ ઇઝ અ બ્યુટી એમ, એની સચ્ચાઈ હતી પ્રેમની એમ.
એ બહુ મજાની વસ્તુ હતી એમ. અને એ જ ફાયર આપતું હતું તમને બાઉન્સ બેક થવા માટે, રિલેશનશીપ પર, કામ પર, તમારા તમારે તમારે કંઈક મોટા બનવું છે, કોઈકની ગરીબી ઉપર કોઈકે ધુતકાર્યું હોય તો એને પૈસાદાર બનવું છે, અમીર બનવું છે કોઈકને. એ જે એ સિનેમા હતી ને, એવું રિફ્લેક્શન ઓફ સોસાયટી જ હતી. કોઈ કોઈ કોઈક અમીર છોકરી એક મિડલ ક્લાસ કે ગરીબ છોકરાને ધુતકારે અને પછી એ પૈસાદાર બને, આ જે ફાયર હતું ને, એ 20મી સદીની એ 20મી સદીની માં જ હોઈ શકે. અને એ 20મી સદીનું એક એક્સ ફેક્ટર હતું. સૌથી પેલી ન ગમતી ઘટના પ્રેમ કથાઓમાં જે હતી ને, એ મારા ખ્યાલથી એની એની છે પેલી શું કહેવાય એને, સોસાયટીનું ઇન્ડલ્જન્સ ઇન ધ લવ ઇન લવ સ્ટોરીઝ, એ એટલું બધું પાવરફુલ સમજવામાં આવ્યું, લેવામાં આવ્યું. અને એને કારણે બહુ જ બધું એ એ લવ સ્ટોરી જે નથી ભાગી, છતાંય ચાલુ રહી હોય અને છતાંય એ લોકો દુઃખી હોય, એવા એવી ઘટનાઓ બહુ પેઇનફુલ હતી. એટલે સોસાયટીનું ઇન્ડલ્જન્સ, મા બાપનું ઇન્ડલ્જન્સ, જ્ઞાતિ, આ તે આ બધી વસ્તુઓ, એ 20મી સદીનો કાળો ધબ્બો હતો લવ સ્ટોરીઝ. ઓકે, અને 21st સેન્ચુરીમાં લવની એક સારી વાત અને ખરાબ વાત. યા, લવની અત્યારે અત્યારની એમાં પ્રેમની સૌથી મજાની વસ્તુ એ છે કે યુ નો વી આર ડેટિંગ, ઇટસેલ્ફ ઇઝ અ વેરી મોડર્ન થિંગ. યુ નો વી આર ડેટિંગ, અમારા સમયમાં ડેટિંગ માટે તો અમે 4-4 વર્ષ રાહ જોતા હતા યાર, કે મારા આ છોકરીને ડેટ કરવી છે, એ 6ઠા ધોરણમાં નક્કી કરું, તાર 10મા ધોરણમાં. યાર, એને એને એક પેન્સિલ આપી છે પણ ના લે તો એ ડરમાં. એટલે વી આર ડેટિંગ એ શબ્દ બોલી અને ક્લેરિટી સાથે બે વ્યક્તિઓ મળી શકે છે, હમણાં તો તમે એમ કેજો કે ઇઝ માય બેસ્ટ ફ્રેન્ડ, અને હવે એમ કે નો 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 વી જસ્ટ વેન્ટ ફોર બ્રેકઅપ. એટલે એની ઉપર ઓમંગલમ સિંગલ મેં બનાવી. અને ત્યાંથી જ મારો આગળનો સવાલ છે કે આરતીબેન સાથેના રિલેશનશીપમાં તમે પ્લેયરનું કયું બટન દબાવશો, પ્લે, પાસ ફોરવર્ડ, રીપ્લે કે પોઝ? પ્લે જ યાર. જો ફાસ્ટ ફોરવર્ડ પર માન, જો મારે કાલ જો બી મારે કાલ કાલ કાલે શું થશે ને, એવો એવું આજ સુધી મેં વિચાર્યું છે કદાચ, એટલે જ હું મારા પૈસે પિક્ચર બનાવું છું. મને ખબર નથી કાલ શું થશે, કે એ ડર હોત તો હું પિક્ચર ના બનાવત, ક્યાંક કોઈક મોટો વેપાર કરતો હોત, કોઈક ધંધો કરતો. એટલે આરતી સાથે તો માત્ર પ્લે. રિવાઇન્ડમાં અમે બેનને જણાવે બહુ દુઃખો ભોગવ્યા છે, જેને આરતી જે કહે છે ને કે બસ મજા જ છે, એ મજા જ છે, એ એમાં પણ એ મજા લેતી હતી ને. એટલે આઈ ડોન્ટ થિંક કે અમે રિવાઇન્ડ કરવાની જરૂર છે. ઓકે, ટેક ઇટ. સો આરતી પટેલને તમે કઈ રીતે રેટ કરો, એક્ટર કે પ્રોડ્યુસર? આ બેમાં તમે એમને કઈ રીતે વધારે પ્રેફર કરો? બ્રિલિયન્ટ રેટિંગ તો નહીં આપી શકાય, પણ શી ઇઝ અ બ્રિલિયન્ટ એક્ટ્રેસ. પણ એઝ શી ઇઝ એન્જોયિંગ મચ પ્રોડક્શન ને, તો પ્રોડક્શનમાં છે ને, એક પ્રોડક્શન એટલે એક ફિલ્મ બનાવવી એવું નહીં, ફાઇનાન્સ, પ્રોડક્શન, ક્રિએટિવ પાર્ટનરશીપ થી માંડીને ડિસ્ટ્રીબ્યુશન, એક્ઝિબિશન્સ, આ બધે જ જુદા જુદા એમાં એ જે દરેક પાસાઓમાં એન્જોય કરે છે. એટલે આઈ થિંક પ્રોડક્શન પછી એક્ટિંગ. ઓકે ઓકે, આરોહી કે આરતીબેન કોણ વધારે મસ્તી કરશે? નોટી તો બંને છે, પણ નોટી સોરી મસ્તીખોર તો બંને છે, પણ મારા માટે આરોહી. ઓકે ઓકે, સચિન જીગર સિવાય હવે કયા સંગીતકાર જોડે કામ કરવાની ઈચ્છા ધરાવો છો? કોઈ બીજાનો ચાન્સ ખરો? અરે ભાઈ, હવે ટુ વર્ક વિથ મ્યુઝિક, સચિન જીગર છે, યુ નો એ આખું એ જુદી ઘટના છે.
અને એ દિલનો ટુકડો છે, કારણ કે એની સાથે કમ્પેર નથી કરતો, પણ છતાંય મારે મેહુલ સંતુ જોડે કામ કરું છું, કેદાર ભાર્ગવ જોડે કામ કરું છું. યુ નો, આ બે એક સંગીતકારો એવા છે કે જેમની સાથે મને એવું લાગે છે કે હું ટ્યુન કરી શકીશ એઝ અ ફિલ્મ મેકર. ઓકે, મિતાઈ અને નેહલ ધારો કે આગલી ફિલ્મ નથી લખતા, તો કોની જોડે લખાવવાની કોશિશ કરશો, અથવા તો કોને તમે પ્રિફર કરશો? કોને લોકો નથી લખતે એવું કારણ પણ મને કહે, કેમ ધારો કેમ ન ધારો ધારો કે ન લખતા હોય તો એવું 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 નથી કે હું પણ રિપ્લેસ થઈ શકું, તો કોઈ રિપ્લેસ ન થઈ શકે એવું નથી. પણ ધેન ઓફકોર્સ આઈ વોન્ટ ટુ વર્ક વિથ રામ, આઈ વોન્ટ ટુ વર્ક વિથ હર્ષ શોધન, આ બે રાઇટર, ઇવન અંકિત મને ગમે છે, અંકિત ગૌર, આ ત્રણેક રાઇટર્સ તો મને ચોક્કસ બહુ વાલા છે. અને મારા જૂના જોગીઓમાં મારે જો કાજલી સમય આપતી હોય, કાજલ ઓઝા વૈદ્ય અત્યારે બહુ મોટી વ્યક્તિ બની ગઈ છે એટલે બહુ સમય આપતી નથી, પણ એ સમય આપે ફિલ્મ લખવા માટે, તો એની સાથે હું 6 મહિના બેસીને સુંદર ફિલ્મ લખાવી શકું. તુષાર શુક્લ સાથે સમય આપે અને અમે બે જણા આમ બેસીએ અને એ બધાને પાછા હું લઈ આવું. ઘણા બધા છે, અભિજાત, સૌમ્ય, વાહ, જો કેટલા બધાને મજા પડી હશે આજે વાત સાંભળીને. એટલે ઓકે, એક સીન જે તમારે ઓમ મંગલમ સિંગલમમાંથી આજની તારીખે હવે એવું લાગતું હોય કે ડિલીટ કરી દેવું છે, ખરો કોઈ એવો? જરાય એક પણ ફ્રેમ પણ નહીં, આગળની તમાકુની એડ આવે છે ને ફિલ્મમાં, એ કાઢી નાખ્યું બસ. સરકારી એડો આવે છે, એ બી મારા ફિલ્મ ના ડ્યુરેશન માં ગણો, પછી એમ કે મેં 2.5-3 કલાક ની પિક્ચર બનાવી એવું નથી, આ એડ પણ ગણાય છે લાંબી લાંબી. ઓકે, પાછલી બે ફિલ્મો ના માંથી એક એક્ટર કે જેને હવે પછીની તમારી ફિલ્મમાં તમે રિપીટ નહીં કરો? ઓહ, આવું તો કેટ થઈ, એક પણ નહીં. ગુજરાતી સિનેમા બધાને લેશો? ના, બધાને લેશ એવું નહીં, રિપીટ નહીં કરું એવું નહીં મારી જિંદગીમાં આજ સુધી. પણ હું બેઝિકલી માય ફાધર વોઝ એન એક્ટર, બરાબર છે, હું એક્ટરનો દીકરો છું એટલે આઈ લવ માય એક્ટર્સ, એટલે ઇરિસ્પેક્ટિવ ઓફ ધેર એજ. 80 વર્ષની સિનિયર્સ, મારા સિનિયર્સ, મારા પપ્પાના ફ્રેન્ડ્સ, અને એ વખત એમની જોડે કામ કરતી હિરોઈન્સ જે અત્યારે એકદમ આમ વૃદ્ધ થઈ ગયા હોય, પણ એ પણ નાનો કેમિયો કરવા મારા ફ્લોર પર આવે, તો આઈ ટેક ધેમ લાઈક માય ચિલ્ડ્રન. એટલે હું એમનો દીકરો હોવા છતાં હું એક મારા કલાકારોને મારા સંતાનો જેમ લઉં છું, એટલે આઈ કાન્ટ રિજેક્ટ, આઈ કાન્ટ ડિસાઈડ કે આને તો નહીં જ લઉં, એવું અશક્ય છે. બિલકુલ ટોટલી અગ્રી કરી શકાય એવી વાત છે, કમ્પ્લીટલી. ઓકે, કઈ એક ઓન સ્ક્રીન પેરને તમારે રિયલ લાઈફમાં પણ સેટ કરી દેવી છે? ઓ યસ, જાનકી. આઈ વોન્ટ ધેમ ટુ બી સેટલ, યસ, એન્ડ આઈ લવ બોથ ઓફ ધેમ. આઈ થિંક ધે હેવ ઓલસો સેટ ધેમસેલ્વ્સ ક્વાઇટ. નહીં, સો નાડીદો શું પ્રમોશન હતું? ઓહ, ઓકે. હા, પણ આઈ વોન્ટ ધેમ ટુ બી હસબન્ડ વાઈફ, મને ગમે એમ બંને જણા રૂપાળા, સરસ એક્ટર અને બહુ આમ સરસ ક્યુટ, ફાયર ક્યુટ અને ફાયર છે ફિલ્મ માટેનો, સિનેમા માટે, એટલે યશ અને યશ જાનકી સાંભળો છો ને? મારો તરફથી ગ્રીન સિગ્નલ છે. એક એવા ફિલ્મ મેકર જે 2023માં ખૂબ બધી ફિલ્મો બનાવે એવું તમે ઈચ્છો છો? ગુજરાત ફિલ્મ. ઓ, એવા બે ફિલ્મમેકર, કોઈ પણ એક ફિલ્મમેકર, હા, 2023માં એવા એક તો નહીં, બધાની બહુ ઈચ્છા છે મને, પણ આઈ થિંક વિજય ગિરી ગોસ્વામી જે અત્યારે ફાયર સાથે એના સબ્જેક્ટ ઉપર કામ કરી રહ્યો છું, આઈ થિંક એ વાર્તા કહેવામાં સક્સેસ છે, બહુ મજા આવે. અને એક એવા ફિલ્મ મેકર જે 2023માં એક પણ ફિલ્મ ના બનાવે એવું તમે? નામ એક ઉપર એવા ઘણા બધા છે. અરે યાર, કોઈ તો બાત હે, નાચ બરાબર.
ફિલ્મો જ ના બનાવો એવું કે 25 કે રહી લે 25 કશું નહીં તમે રહે રહે સિનિયર થઈ જાવ પણ ત્યારે એક ફિલ્મ મેકર સાચો ફિલ્મ મેકર બનતો હોય છે તમારે આમાંથી બધું 50-50% હોય ને તો પ્લીઝ ગો ફોર અનધર બિઝનેસ please go for another thing in life don't waste time in my field with this to make films a glamour che ajne to make films is a you know painting banavta hoy e tare je chitrakar ne kitlo fire sathe banavto hoy e painting vecha chhe ke nahi e rakhbar nahi hoti e sacha painter no ni vat karu evi jite sacha film karo pan eva hoy chhe ke je banavti vakate khabar nahi hoti ke pan e એ ફિલ્મ મેકર ની ફાયર જુદી છે અને એમનામાં નથી એટલે ના બનાવશો ઓલસો એનો એજ્યુકેશન હા ભણીને ભણ્યા પણ નથી અને જસ્ટ ટુ મેક અ ફિલ્મ ટુ મેક અ મની આઉટ ઓફ ઇટ એટલે થોડી ઘણી ટેકનિકલ થોડી સમજણ છે આઈ નો હા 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 તો થોડી ઘણી બધી સમજણ છે કારણ કે ફિલ્મ મેકિંગ ઇઝ નોટ ટેકિંગ અ શોટ્સ યુ નો ટેકિંગ અ શોટ્સ તો અત્યારે મારા યંગ છોકરાઓ 20-20 અને 18-18 વર્ષના છોકરાઓ કોલેજની બહાર અદ્ભુત શોર્ટ ફિલ્મો બનાવે છે અને હું ઘણા બધા શોર્ટ ફિલ્મની કોમ્પિટિશનમાં જજ છું ને એ લોકો જજ હોઉં છું દરેક વર્ષે અને અદ્ભુત છોકરાઓ ફિલ્મો બનાવે છે એટલે આઈ ડોન્ટ એટલે એ લોકો એવું તો આવડી જશે યાર કોટ તો શું કરે હા લોંગ શોટ ને ક્લોઝઅપ ને એ ફિલ્મ મેકિંગ થોડી છે એવા ફિલ્મ મેકિંગ સાથે લોકોના પૈસા અને પોતાની કેરિયર વેસ્ટ કરે છે એવા લોકોને કહું છું કે ગો ફોર અધર બિઝનેસ તો એ નામ નથી કેવું કોઈ ના ના એક જ નથી પડે છે ઓકે આરોહી અને મલહારની જોડીને રિપીટ કરવાનો એક પ્રોસ અને કોન ના બધા ફાયદા છે આઈ થિંક ધે આર ઇવોલ્વિંગ એઝ એ એક્ટર એક કલાકાર તરીકે લોકો પોતે પોતાની ક્રાફ્ટમાં બંને જણા અભ્યાસુ છોકરાઓ છે અને એ પોતાના ક્રાફ્ટમાં ઘણું બધું અનસેડ રીતે પણ એ પોતાના ક્રાફ્ટમાં એક્સલન્સ મેળવી રહ્યા છે એટલે એ એક બહુ મોટો ફાયદો છે પરફેક્ટ અને ગેર હા એ એક એટલું જ છે કે થોડી ઓછી મલ્હાર ઓછી ફિલ્મ કરે આરો એ થોડી વધારે ફિલ્મ કરે તો વારે વારે ઓડિયન્સને જોવાનું આરોહીને તક એટલે ઓડિયન્સને તક મળે અને મલ્હારને વારે વારે આવી અને પોતાનો એકદમ આમ સંબંધોને કારણે જે ડિસ્ટર્બ કરીને ફિલ્મો કરે છે એમાં એ થોડું રેસ્ટ લે તો વધારે ફાયદો આરોહીને ફિલ્મ મેકર ફાધર તરીકે દીકરી તરીકે એક વાક્યમાં કંઈ સૂચવવું હોય તો શું સૂચવું લીવ your passion that is the only thing કે જે જિંદગીમાં તમને સુખ આપશે સો પેશન સાથે જ તમારે તમારું જે પેશન છે ને એમાં બિલીવ કરીને જીવો લીવ યોર પેશન ઓકે અને આરોહીને એક સફળ ફિલ્મ ડિરેક્ટર તરીકે કંઈક સૂચવવું હોય તો શું સૂચવું યા સફળ અને દિગ્દર્શક તરીકે હું કહી શકું કે એઝ એન એક્ટર શી ઇઝ હેવિંગ અ ફર્સ્ટ જોબ ટુ એક્ટ નોટ ટુ ડિસાઇડ કે આ પ્રોજેક્ટમાં પછી આગળ પ્રોડક્શન હાઉસ આગળ વધી શકશે કે નહીં આ છે તો એક્ટ ઉપર ફોકસ એ છે ને બિચારી બધી જ રીતે એઝ અ પ્રોડ્યુસરની વાઇફ પ્રોડ્યુસરની દીકરી છે ને એટલે એ કોઈકને હા પાડતા પહેલાં તમે પહોંચી વળશો તમે આ કરશો તમે આ બહુ મોટું બજેટ થશે આ બધા વિચારોના કારણે પણ એ પ્રોજેક્ટમાં ના પાડ્યા થતી મોલન થતી એટલે આ બધા જે એના છે એઝ એન એક્ટર પણ વિચારે એઝ એ પ્રોડ્યુસર અથવા જો એઝ અ હોલ ફિલ્મ વિચારે છે એટલે એઝ અ હોલ ફિલ્મ વિચારે ને કોઈ એક એક્ટર કે એક્ટ્રેસ તો હંમેશા એ બધાનો વિચાર કરતા પછી હા પાડે છે એટલે આમાંથી થોડી બહાર આવે
પરફેક્ટ. એક વેટરન ગુજરાતી એક્ટર જેની સાથે હજી સુધી કામ નથી કર્યું પણ તમારે એની સાથે ફિલ્મ કરવાની ઈચ્છા છે, સિદ્ધાર્થ ભાઈ મારી નજરે જુદા છે. એટલે આઈ મીન એઝ અ ફિલ્મ મેકર હું સિદ્ધાર્થભાઈ ને સિદ્ધાર્થભાઈ જેવા છે એવા લોકોને ગમે જ છે, પણ એનથી પણ વધારે હું એનથી પણ મને એટલો વિશ્વાસ છે કે એ એક્ટર સાથે હું કામ કરું તો ઓડિયન્સને કંઈક કંઈક જે છે એનથી પણ વધારે હિલેરિયસ સિદ્ધાર્થભાઈ હું આપી શકું. વાહ વાહ, having good wait for that. Yeah, okay. I also wish કે હું સાથે હું કામ કરું. Absolutely. નીચેના લોકોને કંઈક કહો જે પણ તમને મનમાં હોય, પ્રોડ્યુસર્સ ઓફ ધ ગુજરાતી ફિલ્મ. Select filmmakers, not project makers, to make films. Are you listening? Directors. Focus on writing. Writers. Through વાંચન વધારે હોવું જોઈએ અને ફિલ્મો જોવાનો અભ્યાસ સળંગ રાખવો જોઈએ. આ અભાવ છે, રાઇટર્સ પોતાના કોચલામાં જતા રહે છે. ઓકે, માર્કેટિંગ ટીમ કે પીઆર ટીમ ઓપન અપ ક્રેઝી આઈડિયાસ હજી પણ ઓપન કરો, હજી પણ ગાંડા જેવા આઈડિયા હોવા જોઈએ. ઓકે, આજકાલના ઇન્ફ્લુએન્સર્સને વેલ એક તો એ ઇન્સ્ટા ઉપરના આંકડાને કારણે ઇન્ફ્લુએન્સર છે એવું એ લોકો માને છે, પણ આઈ ડોન્ટ થિંક દે આર ઇન્ફ્લુએન્સ, દે આર ઇન્ફ્લુએન્સિંગ એનીથિંગ. એમના પોતાના પેજને રમી શકે છે કારણ કે એમની જે ફોટો છે એટલે જ અમે તમને ત્યાં જોવા આવીએ છીએ, પણ દેન એઝ અ ઇન્ફ્લુએન્સર યુ કાન્ટ પ્રમોટ સલમાન ખાન્સ ફિલ્મ, પ્લીઝ ડોન્ટ ડૂ ધીસ. એટલે સલમાન ખાન તમને કહે ને કે ચાલ આપણે બે કંઈક કરીએ, ધેન ઇટ્સ ઓકે, અને એ કહે છે એટલે એ વિચારાઓ કરે છે, એમનો એ વાંક નથી, પણ એનો ઇન્ફ્લુએન્સરની મજા એ જે એ હ્યુમર કરતા છોકરાઓ છે છોકરીઓ છે બધી એ જે સુંદર કામ કરે છે, એ જે નિર્દોષ એમની હ્યુમર છે જે કરે છે ને એમાં બહુ મજા જ છે. ડોન્ટ ગો ફોર દેટ થિંગ કે લાવો આ પિક્ચરનું માર્કેટિંગ હું કરી નાખું આ કરું, એમાં કદાચ એમના વ્યુઅર્સ પણ ઓછા થઈ જશે, ફોલોઅર્સ ઓછા થઈ જશે, કે નાઉ દે આર ડુઈંગ બિઝનેસ આઉટ ઓફ ધીસ. એટલે ઓવરઓલ ઇન્સ્ટા કલ્ચરની વાત કરું છું મેં જે ઓબ્ઝર્વ કર્યું, હું કદાચ આઈ મે બી રોંગ, હું કારણ કે હું આમાં બહુ મને બહુ આવડતું નથી. અને શુદ્ધ દેશી સંવાદ અદ્ભુત, અને એક જ પ્લેટફોર્મ જ્યાં ફિલ્મ મેકર વાત કરી શકે છે ગુજરાતમાં. છેલ્લા થોડાક સવાલોમાં જે સવાલ મેં આરતીબેન ને પણ પૂછ્યું હતું, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અત્યારે તાતી કોઈ એક વાતની જરૂર હોય તો સૌથી વધારે મોટા મોટી જરૂરિયાત એ છે કે અત્યારે આપણને એવોર્ડ કરતા સક્સેસની વધારે જરૂર છે. ટુ રીચ આઉટ ટુ ધ પીપલ, ગુજરાતની 6 કરોડની જનતા, 6.5 કરોડની જનતા વધતા પ્રદેશ દેશ પ્રદેશમાં જુદા અને રાજ્યોમાં રહેતા ગુજરાતીઓ સુધી એ લોકોને એમ લાગવું જોઈએ કે આની આ જે પિક્ચર આવે છે ને મારે જોવી છે. એ ક્રેવિંગ ટુ મેક અ સક્સેસફુલ ફિલ્મ, ટુ રીચ આઉટ ટુ ધ પીપલ, ટુ મેક ધેમ હેપી, એ જે અંદરની કિનેસ છે ને ફાયર છે ને એની સાથે ફિલ્મ બનાવી જોઈએ. હેલ્લારનો સવાળ કમલ મળ્યું છે એટલે મને પણ મળે એટલે હું પાછી 6-7 બૈરાઓ બહેનો સાથેની ફિલ્મો બનાવું. એટલે મીન્સ કે એ પ્રકારની ફિલ્મો બનાવું કે હું આર્ટ ફિલ્મ બનાવું, વોના બી અ રે, વોના બી અ અનુરાગ કશ્યપ, વોના બી અ સમથિંગ ઇન્વર્ટેડ કોમામાં ફિલ્મ મેકર, એવું નહીં. પ્રેક્ષક સુધી પહોંચવાની પહેલાં કોશિશ કરશો ને
તો એ જે તમે કહો છો ને જે પેરેલલ સિનેમા કે એવોર્ડ વિનિંગ સિનેમા, એ આપોઆપ જ નમતી હોય છે. તમે જોજો અમિતાભ બચ્ચન ની ફિલ્મો ચાલતી હતી ને ત્યારે સત્યજીત રે ની પિક્ચર ચાલતી હતી, એબ્સોલ્યુટલી. ત્યારે મૃણાલસન ની પિક્ચર ચાલતી હતી, ત્યારે ગોવિંદ નિહલારી પિક્ચર ચાલતી હતી. કારણ કે કમર્શિયલ ઇન્ડસ્ટ્રી જો સક્સેસફુલ નહીં હોય ને તો નીચે વાળી ઇન્ડસ્ટ્રી માં કોઈ પૈસા રોકવાનું નથી. ક્યા બાત, ગોડ, વોટ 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 ગોડ સર. ઓકે, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને એક એવી તાત્કાલિક તાતી જરૂર છે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી કાઢી જ નાખવી જોઈએ, લાઈક નાઉ, હમણાં જ. નોન એક્ટર્સ એન્ડ નોન ફિલ્મ મેકર્સ. જે એક્ટર્સ નથી એ લોકોને ના આવવું જોઈએ, અને જે ફિલ્મ મેકર નથી એ લોકોએ પ્લીઝ છોડી દો ફિલ્મ. તમારા મતે તમારા સિવાય ગુજરાતી ફિલ્મોનો સૌથી ઇન્ફ્લુએન્શિયલ ફિલ્મ મેકર? ઓ, ગુજરાતી સિનેમો, ઓ આઈ લવ, એટલે જેટલા મને અભિષેક જૈન, અભિષેક શાહ, વિજય ગિરી ગોસ્વામી જે થઈ શકે એબ્સોલ્યુટલી તૈયાર છે એવો પ્રતીક ગુપ્તા, મને તપન પાસે સ્ક્રિપ્ટ સરસ હોય તો તપન કેન બી અ વન્ડરફુલ ફિલ્મ મેકર, બહુ જ ગમતા. આપણો સિદ્ધાર્થનો દીકરો, નામ ભૂલી, ઈશાન, ઈશાન ઇઝ અ ગુડ ફિલ્મ મેકર. એટલે મને 6-7 ફિલ્મ મેકર્સ તો બહુ વાલા છે, બહુ જ સખત વાલા છે. ડન. અને આ વ્યક્તિઓને હજી સુધી જો કંઈ ન કહી શકાયા હોય અને હવે કહેવું હોય તો એક વાક્યમાં એ શું હોય? મલ્હાર ઠાકર, સાંભળી શકે એવો એક બચ્ચો છે, એને બધું કહું, પણ છતાંય એને એને સંબંધોમાં ફિલ્મો તો ન જ કરવી જોઈએ, ખરાબ ફિલ્મો કોઈએ ન કરવી જોઈએ. પણ એને ખાસ, કારણ કે બહુ ઇમોશનલ ડ્રિવન છોકરો છે, એટલે કરી નાખે. ભામિની ગાંધી એ તો જેટલું પ્રેમ એને નાટક માટે છે એટલો પ્રેમ એને સિનેમા માટે પણ હોવો જોઈએ. ઓકે, તત્સત મન છે. લોંગ વે ટુ ગો, લોંગ વે ટુ ગો. હી ઇઝ હેવિંગ અ ગુડ ફ્યુચર, પણ લોંગ વે ટુ ગો. અને આજ ફાયર, આજ કક્ષા, આજ હમ્બલનેસ, આ બધું આજ રાખવાનું, મહેનત, કાળી મજૂરી કરવાની તૈયારી. કારણ કે એક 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 1.5 મિનિટના કે 2 મિનિટના ડાન્સ પાછળ જે 4 મહિના જે કામ કર્યું છે ને, એવું એ 10 ફિલ્મો પછી પણ કરતો હોય એવું રહેજે. ઓકે, આરવિંદ પટેલ. મને એક્ટિંગ કરવી પણ ગમે છે એવું ખુલ્લેઆમ કહેવામાં વાંધો નથી, કારણ કે એમ આઈ લવ ઇટ. I love to be with camera, I love to be on set, બધું કહે છે. પણ તમે જોજો એ ક્યારે એવું નહીં કે મને એક્ટિંગ કરવી ગમે છે. એવું કેમ કરે છે? એટલે મને એ હંમેશા પ્રશ્ન રહ્યો છે, તે એને નથી પૂછી શકતો, તમારે આગળ પૂછ્યું સાંભળે છે ને. ઓકે, મિતા નિહલ. એબ્સોલ્યુટલી દે શુડ બી રેડી ફોર એની એક્સપેરિમેન્ટ. આ અમે નહીં કરી શકીએ, આ અમારો વિષય નથી, એવું તમે નક્કી ના કરો. યુ ડોન્ટ ડિસાઇડ. યુ આર અ બ્રિલિયન્ટ, યુ બોથ આર અ બ્રિલિયન્ટ રાઇટર્સ, યુ કેન થિંક. તમારો કોઈ વિષય કે તમારો કોઈ જોનર છે જ નહીં, તમે રાઇટર્સ. ડોન્ટ ડિસાઇડ યોર જોનર્સ, ડિસાઇડ યોર સબ્જેક્ટ્સ. અને આ આ છેલ્લા બે નામો તો તમને સાંભળવા ગમશે જ ગમશે. નૈષત પુરાણી, તમે જયારે બોલાવશો ત્યારે હું તમારે 2-3 કલાક આવીશ. પણ તમારે લખવી જોઈએ ફિલ્મો, કારણ કે તમારું સાહિત્યનું જ્ઞાન, તમારું લેખનનું જ્ઞાન, તમે લખી શકો છો બહુ સરસ, અને આ બધું જ, અને નાટકોનો અભ્યાસ, નાટકોમાં ખૂબ જ કામ કરેલું હોવાથી, રંગભૂમિ પર કામ કરેલું હોવાથી, તમારે ઇન એટલે ટોટાલિટીમાં તમે તમારી જાતને બાંધીને બેઠા છો ને, એ ખોલ નાખ. સમડે ફોર શ્યોર એન્ડ મેનિફેસ્ટેશન એન્ડ લાસ્ટ બટ નોટ લીસ્ટ બાય એની મીન્સ આરતી પટેલ. નામ વાળા છે.
ભગવાન એને બહુ પૈસા આપ્યા. ભગવાન થકી પ્રેક્ષકો ને કહું છું કે એને સારી પિક્ચર બનાવી છે, અમે લોકો તમે જોવા જાઓ, અમને પૈસા આપો. એનું કારણ છે કે પૈસા આપશો ને તો અમે આવું પરિવારે ઇન્ટરવ્યુ આપી શકીશું. સર, ઓન ધેટ નોટ, અમે તમારી સાથે કોઈ પણ મુદ્દે કેટલી બધી વાતો કરી શકીએ છીએ અને તમે વારંવાર અમારી સાથે જોડાઓ એવી અમને અપેક્ષા હોય. એન્ડ વોટ વર્ડ્સ ઓફ વિઝડમ, ઓ માય ગોડ. મને એમ થતું હતું કે હું સંદીપભાઈને સાંભળ્યા જ કરું. આટલી બધી પેશનેટલી ફિલ્મ મેકિંગની વાતો, આટલી ઝીણવટ, આટલી બારીકાઈ, આટલું ઝીણું ક્યાં કોઈની વાતમાં કાંતેલું કે જોવા મળે છે કે સાંભળવા મળે છે. ગ્રેટ રાઉન્ડ ઓફ અપલોડ્સ ફોર સંદીપ પાંડે. આપણી પાસે આ એક એવો આલા દરજ્જાનો ફિલ્મ મેકર છે કે જે કદાચ તમને ન ગમે એવી ફિલ્મ બનાવશે ને તો પણ તમને એ ફિલ્મ ગમશે ઘણી બધી રીતે. આટલી બધી સફળ કારકિર્દી જે આરતીબેનની રહી છે એવી જ સંદીપભાઈની રહી છે, અને બંને થિયેટરમાંથી જ ભેગા થયા અને આજે સાથે ચાલી ચાલીને આપણને આટલું બધું અદ્ભુત સિનેમા આપી રહ્યા છે. આરતીબેન, સંદીપભાઈ, વિશિંગ યુ મેની મેની મોર સિનેમા એન્ડ મેની મેની મોર યર્સ ફોર ધ ગુજરાતી સિનેમા. તમારી ખૂબ બધી શુભકામનાઓ. તમે ખૂબ સરસ ફિલ્મો લાવો, ખૂબ અમને સરસ સરસ કહાણીઓ કહેતા રહો. આ સાથે હજી કંઈ છે જે કહેવું છે છેલ્લા એક વાક્યમાં ફિલ્મ વિશે? કે બસ જોવા જાઓ જલ્દી જ. અને આવી રીતે અમે જ્યારે ફિલ્મ આવે ત્યારે જનરલી નિર્માતા દિગ્દર્શકને વાત કરવાનું બહુ જ ઓછું મળે છે, એટલે અમે અમારી વાત કહી શકીએ જેટલી વધારે જલસો થ્રુ ને તારા થ્રુ, એના માટે તો અમને ગમે જ છે કે અમે પણ જેના માટે આટલું આટલી મહેનત થઈ છે, જેના માટે આટલું અમે આજે આવ્યા છીએ. ઓમ મંગલમ સિંગલમ. પ્લીઝ જોવા જજો અને અમને કહેજો કે તમને કેવી લાગી. થેન્ક યુ સો મચ. બસ મને મારા પ્રેક્ષકો ઉપર વિશ્વાસ છે, મને સારી પિક્ચરો ઉપર, સારી ફિલ્મો ઉપર ના વિશ્વાસ એ લોકો સ્વીકાર છે, થોડા ધીમે સ્વીકારે છે બસ. પણ મને પિક્ચર ઉપર વિશ્વાસ છે કે જે સારી ફિલ્મ છે ચાલે છે. એટલે બસ પ્રેક્ષકોને, ગુજરાતી પ્રેક્ષકોને ખાસ એટલું કે વી આર ટ્રાય, પણ થોડો સપોર્ટ બધા રાખજો. એમને વિશ્વાસ તમારા પર છે, તમારે એમના વિશ્વાસને સાચવવાનો છે. પ્લીઝ ગો એન્ડ વોચ ધીસ ઓસમ બ્યુટિફુલ ગુજરાતી મૂવી ઓમ મંગલમ સિંગલમ. અત્યારે હું અહીંથી રજા લઉં. શિયાળો છે, ધ્યાન રાખજો, ઋતુસંધિનો ગાળો છે, તબિયત સાચવજો, વોટ આપવા ચોક્કસથી જજો અને ખૂબ મજા કરજો. ફરીથી જલ્દીથી જ અહીંયા મળીશું શુદ્ધ દેશી સંવાદમાં. જલસો છે ગુજરાતી મ્યુઝિક એન્ડ પોડકાસ્ટ એપ. આવજો.